પ્રભુજી. ઉર્મિલા માતાજી, વેલકમ. થેન્ક યુ. યુટ્યુબ લાઈવ સ્ટાર્ટ થઈ ગયું છે. બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છીએ 38મી બેચ લેવલ 1 અને 8મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. અત્યાર સુધી આપણે 7 અધ્યાય સુધીની ચર્ચાઓ પૂર્ણ કરી ચુક્યા છીએ અને આજે આપણે 8મા અધ્યાયમાં પ્રવેશ કરી રહ્યા છીએ. તમારા હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. તમારે ક્વિઝ માટે રજીસ્ટ્રેશન થઈ ગયું હશે, તમે રેગ્યુલર ક્વિઝ આપતા હશો. તો એમાં કઈ ઇસ્યુ હોય તો તમે મને ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો, આપણા કો હોસ્ટ એડમિનને કોન્ટેક્ટ કરી શકો છો. તમારી સામે શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થાય છે, સ્લાઇડ વિઝિબલ છે, મારો અવાજ એકદમ બરાબર છે, લાઉડ એન્ડ ક્લિયર? જુક્તિજી, નીલમજી? ઓકે, હા પ્રભુજી. પ્રણામ. ચલો શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ શરૂઆત કરીએ. હરે કૃષ્ણ પ્રતિમાજી, વેલકમ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધા સાધકોનું ભક્તોનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ હેમાજી. સોમવારની સવાર ખૂબ બિઝી દિવસ છતાં પણ તમે બધા ભગવદ ગીતાની ચર્ચાઓ માટે આપણે 45-46 જણા પાર્ટિસિપન્ટ ભેગા થઈને ભગવદ ગીતાની ચર્ચા કરીએ તો એમ થાય કે રામ રાજ્ય ચાલુ થઈ ગયું કે શું. બાકી તો માણસો બધા 10 વાગે 9 વાગે ઉઠીને સીધો મોબાઈલ હાથમાં આવે, બરાબર, અને રીલ્સ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. ખૂબ ખૂબ ધન્ય છો તમે બધા. શરૂઆત કરીએ. આજે 8મા અધ્યાયની 7મા અધ્યાય સુધીની ચર્ચાઓ પૂર્ણ કરી. 7મા અધ્યાયથી આપણે પ્યોર ડિવોશનલ સર્વિસ ભક્તિ યોગની અંદર આપણે પ્રવેશ કર્યો. 1 થી 6 અધ્યાય કર્મયોગના. 6થા અધ્યાયના અંતે ભગવાને કન્ક્લુઝન આપ્યું કે ભાઈ બધા યોગીઓમાં શ્રેષ્ઠ તો ભક્તિ યોગી છે. અચ્છા, ભક્તિ યોગી શું કરે? તો કે ભગવાન કે મદગતે અંતરાત્મના, એના હૃદયમાં સતત મારું ચિંતન થાય, શ્રદ્ધાપૂર્વક મને ભજે. અચ્છા, તો કઈ રીતના ભગવાન તમારું ચિંતન કરીશું? તો એના વિશે આપણને ભગવાને 7મા અધ્યાયમાં એમની શક્તિ, 2 મુખ્ય શક્તિ. આમ તો ભગવાન અનંત શક્તિઓના માલિક છે, પણ એમાંની એક શક્તિ પરા અને બીજી શક્તિ અપરા. શું આવે ભાઈ પરાશક્તિ અને અપરાશક્તિમાં? યાદ છે ગઈકાલનું કોઈને? પરાશક્તિ અપરાશક્તિમાં શું આવશે? હરે કૃષ્ણ. બોલો પુષ્પાજી. હરે કૃષ્ણ. યાદ રહ્યું છે? જુક્તિજી બોલો, પરાશક્તિમાં શું આવશે? પરાશક્તિ એટલે જળ, જે પંચ મહાભૂત પ્લસ મન, ઇન્દ્રિય અને બુદ્ધિ. અને અપરાશક્તિ એટલે દરેક જીવાત્મામાં જે ચેતના છે. વ્યાખ્યા સાચી છે, ઊંધું થઈ ગયું.
અપરામાં પરા ને પરામાં અપરા એવું છે. અપરા એટલે નિકૃષ્ટ શક્તિ, પંચમહાભૂત અને મન બુદ્ધિ ને અહંકાર, આપણું જળ શરીર અને સૂક્ષ્મ શરીર. અને જ્યારે પરાશક્તિ એટલે એ શ્રેષ્ઠ શક્તિ ભગવાને કીધી, અને એ જીવોની બનેલી છે, એટલે કે આપણી અંદર રહેલું જે આત્મા, આ શક્તિની વાત થઈ. ભગવાને ગઈકાલે કહ્યું બુદ્ધિશાળીઓની બુદ્ધિ, પાણીમાં હું સ્વાદ. બરાબર ને? આ બધું જાણી અને ભગવાને કહ્યું કે કઈ રીતના આપણે ચિંતન કરીશું, આ બધું આપણને સમજાવ્યું. અને પછી ગઈકાલના અધ્યાયના અંતે 2 શ્લોક એવા આવ્યા કે જ્યારે મેં તમને કહ્યું હતું કે આ શબ્દો ઉપાડીને અર્જુન પ્રશ્ન પૂછશે. શરૂઆત કરીએ. 8મા અધ્યાય ના અલગ અલગ 6 વિભાગમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલો વિભાગ છે એમાં અર્જુન પ્રશ્ન પૂછશે ધડાધડ. બરાબર, એક સાથે 8 પ્રશ્ન પૂછશે. બીજા વિભાગની અંદર મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કઈ રીતના કરવું ભગવાન સમજાવશે. અચ્છા, યોગીઓ હોય, સિદ્ધિ પ્રાપ્ત કરનારા હોય, આનું મૃત્યુ કેવી રીતના થાય એ પણ છે. મતલબ આ અધ્યાય છે આ મૃત્યુ, બરાબર, કઈ રીતના મરવું, બરાબર, કઈ રીતના શરીર છોડવું, એ પણ એક સાયન્સ છે. બરાબર, તો એ સાયન્સ વિશે ચર્ચા કરે છે. જો જીવન જીવવાની કળા વિશે તો બહુ બધું જ્ઞાન બધા આપી રહ્યા છે સમાજની અંદર, અલગ અલગ સેશન કોર્સ કરાવી રહ્યા છે કે જીવન કઈ રીતના જીવવું, જીવન જીવવાની શું આર્ટ છે, આના કોર્સ ચાલી રહ્યા છે. પણ કોઈ નથી સમજાવતું કે ભાઈ શરીર કઈ રીતના છોડવાનું છે ને અલ્ટિમેટલી. તો એ પણ એક સાયન્સ છે, આને વિશે કોઈ ચર્ચા નથી કરતા. ભગવાન ભગવદ ગીતામાં આખો એક અધ્યાય 8મો એના માટે ડેડિકેટેડ છે. યોગીઓ, સિદ્ધિઓ, તપસ્વીઓ અને ભક્તોનું શરીર કેવી રીતના છૂટવું જોઈએ એના વિશે અહીં ચર્ચાઓ છે. તો ભગવાન એ ચર્ચા કરશે. શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણ ભગવાનનું સ્મરણ કઈ રીતના થાય. પછી અહીંયા એક બહુ મહત્વનો વિષય કે આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતમાં શું તફાવત છે. અને છેલ્લે ભગવાન ફરીથી કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા સાબિત કરશે. તો પહેલા શ્લોકની અંદર આપણે પ્રવેશ કરીએ. પહેલા શ્લોકમાં અર્જુન ઉવાચ, અર્જુન બોલી રહ્યા છે. શું કહે છે? હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આત્મા શું છે? કેમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મ? આત્મા શું છે? અધ્યાત્મ શું છે? સકામ કર્મ શું છે પુરુષોત્તમ? ભગવાન અધિભૂત શું છે? અધિદેવ? મને આ બધું સમજાવો ને. બરાબર, આ પહેલા શ્લોકની અંદર. બીજા શ્લોકમાં કે ભગવાન અધિયજ્ઞ, અહીંયા અધિ એટલે એવું સમજો કે અધિકારી, કોઈ પણ વસ્તુના અધિકારી, સુપ્રીમ, કે ભાઈ અધિયજ્ઞ, તો યજ્ઞના સુપ્રીમ કોણ છે? બરાબર, યજ્ઞના સ્વામી કોણ છે? આ રીતના સમજો. તો અધિયજ્ઞ એટલે કે યજ્ઞના સ્વામી કોણ છે અને એ ક્યાં રહે છે? કો અત્ર યજ્ઞ અધિયજ્ઞ કથમ કો અત્ર, ક્યાં રહે છે ભાઈ? યજ્ઞના અધિકારી ક્યાં રહે છે ભગવાન? શરીરમાં કઈ જગ્યાએ રહે છે, કેવી રીતના રહે છે? અને સૌથી મહત્વનો પ્રશ્ન છેલ્લે અર્જુન પૂછે છે, 8મો, પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયો હશે? હે ભગવાન, પ્રયાણ કાલે, પ્રયાણ કાલે એટલે જયારે શરીર છૂટે ને એને પ્રયાણ કાલે કહેવાય, મૃત્યુ. ભગવાન તમને કેવી રીતના જાણીશું આપણે? તો જોઈશું શું કામ ભગવાનને પ્રયાણ કાલે જાણવાની આપણે જરૂર છે. હવે આ ગઈકાલે આપણે ચર્ચા કરી ને, તો 7.29 અને 30 આ 2 શ્લોકમાં મેં તમને ગઈકાલે સમજાવ્યું હતું કે અહીંયા મેં રેડ કલરમાં હાઇલાઇટ કરેલા શબ્દો ઉપર આપણે ચર્ચા કરવાના હતા. એના ઉપર આખો અધ્યાય છે. જો બ્રહ્મ, અધ્યાત્મમ, અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞમ, પ્રયાણ કાલે, બરાબર, આ બધા ઉપર આજે અર્જુન પ્રશ્ન પૂછી રહ્યા છે. અને આ રીતના જો હંમેશા ભગવદ ગીતા વાંચીએ ને એટલે શ્લોક બાય શ્લોક ને અધ્યાય બાય અધ્યાય કનેક્ટિવિટી ખબર હોવી જોઈએ. આખી ભગવદ ગીતામાં એવું નથી કે એક ટોપિક ચાલતો હતો અને એ ટોપિક અધૂરો મૂકી દીધો, નવું જ કંઈક ચાલુ થઈ ગયું. આવું ભગવદ ગીતામાં નથી. ભગવદ ગીતામાં જ્ઞાન છે, સરસ કન્ટિન્યુટીમાં છે. શ્લોક બાય શ્લોક, બધા શ્લોક આગળ ને પાછળ કનેક્ટિંગ છે. બરાબર, એટલે જ ઘણી વખત એક શ્લોક ઉપાડી અને તમે ફાઇનલ કન્ક્લુઝન ઉપર ના આવી શકો. બરાબર, આગળ પાછળના શ્લોકનો સંદર્ભ લઈ અને તમારે ભગવદ ગીતા હંમેશા સમજવાનો આગ્રહ રાખવો. આ ભગવદ ગીતા વાંચવાની એક પદ્ધતિ છે. બરાબર, તો આ 2 અધ્યાય વચ્ચેનું કનેક્શન આપણે જોયું. અને હવે આ બધાના જવાબ અહીંયા ટેબલમાં જ આપી દીધા છે. જો 8 પ્રશ્ન. પહેલો પ્રશ્ન અર્જુનનો હતો, ભગવાન બ્રહ્મ એટલે શું? તો હવે તમે બધાએ સાંભળ્યું હશે કે બ્રહ્મ એટલે પ્રકાશ. બરાબર, નિરાકાર બ્રહ્મ. પણ ખાલી બ્રહ્મનો અર્થ પ્રકાશ નથી થતો. બ્રહ્મ એટલે દિવ્ય. બ્રહ્મ એટલે ભગવાન સાથે જોડાયેલું એ બધું જ બ્રહ્મ. બ્રહ્મ એટલે ભગવાનનું ધામ. બ્રહ્મ એટલે ભગવાનનું નામ. બ્રહ્મ અવસ્થા એટલે જે અવસ્થામાં ભગવાનના ભક્તો રહે છે.
બરાબર. ભગવાન સાથે જે કઈ જોડાયેલું છે બધું બ્રહ્મ. પણ અહીંયા જે અર્જુનનો પ્રશ્ન છે ને એના રિલેટેડ બ્રહ્મનો અર્થ થાય છે જીવ. એટલે બ્રહ્મ આગળના શ્લોકમાં પાછળના શ્લોકમાં ઘણી બધી જગ્યાએ શબ્દ આવશે બ્રહ્મ. તો તમને એમ થશે કે ભાઈ સાલું ઓલી જગ્યાએ બ્રહ્મનો અર્થ બીજો કઈક હતો, અહીંયા બ્રહ્મનો અર્થ બીજો કઈક છે. બ્રહ્મનો અર્થ આત્મા પણ થાય આપણે બધા. અને જયારે પરમ બ્રહ્મ આવે ત્યારે તો પરમ બ્રહ્મ ભગવાન માટે વપરાય છે, માત્ર ને માત્ર કૃષ્ણ. આપણા માટે ક્યારેય પરમ બ્રહ્મ શબ્દ નથી વાપરતો. બરાબર. ઘણા બધા લખે છે ને ગુરુ મહારાજ ને પરમ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ. બરાબર. એ નથી લખી શકતા આપણે. કોઈ પણ મનુષ્યના નામની આગળ પરમ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ને આવું નથી લખી શકતા. એ માત્ર ને માત્ર ભગવાન માટે વપરાય છે. તો પરમ બ્રહ્મ કોણ છે? ભગવાન. તો અહીંયા બ્રહ્મ પૂછ્યું છે. ભગવાન બ્રહ્મ એટલે શું? તો ભગવાન કે બ્રહ્મ એટલે જીવ, અર્જુન, આત્મા. અચ્છા, ભગવાન અધ્યાત્મ એટલે શું? તો કે ભાઈ જે જીવનો સ્વભાવ છે. આત્માનો સ્વભાવ અધ્યાત્મ છે. સાલું આપણે તો આખા દિવસમાં ક્યારે અધ્યાત્મ વિશે વિચારતા નથી. આપણે તો મૂવી જોઈએ, મોબાઈલ જોઈએ, કોઈક નિંદા કરીએ, પંચાયત કરીએ, ગેમ રમીએ. આમાં તો કે અધ્યાત્મ આવતું જ નથી ને. આવે છે? હકીકતે આત્માનો સ્વભાવ જ અધ્યાત્મ છે. પણ કોનો? આત્માનો, શરીરનો નહીં. આપણે જે કરીએ છીએ કોના માટે કરીએ છીએ? શરીર માટે. મોબાઈલ જોઈએ, ટીવી જોઈએ, ગેમ રમીએ, બરાબર, કોમેડી, સર્કસ ને વોટ એવર કઈ પણ, એ બધું કોના મનોરંજન માટે? શરીર માટે, મન માટે. આમાં આત્માનો કઈ ઉદ્ધાર નથી. બરાબર. તો આત્માનો સ્વભાવ અધ્યાત્મ છે. હવે જેનો જે સ્વભાવ છે એ તમે આપશો તો એ તુષ્ટ થશે. રાઈટ. આત્માનો સ્વભાવ અધ્યાત્મ. અધ્યાત્મ એટલે શું? ભગવાન દ્વારા આપવામાં આવેલું જ્ઞાન, ભગવાનની કથાઓ, ભગવાનના ગુણ, ભગવાનના રૂપ, ભગવાનની લીલાઓ. આ અધ્યાત્મ છે. અધ્યાત્મની વ્યાખ્યા. તો હવે ભગવાન અધ્યાત્મની વ્યાખ્યા કીધી. મને આગળ જવાબ આપો ને. સકામ કર્મ એટલે શું? હવે સકામ કર્મની વ્યાખ્યા મેં તમને ત્રીજા અધ્યાયમાં આપી છે. શું છે ભાઈ? અહીંયા લખેલું છે, નથી વાંચવાનું. તમે ત્રીજા અધ્યાયમાંથી મને કહો સકામ કર્મ એટલે શું. ત્યાં આપણે કર્મના 4 પ્રકાર ભણ્યા. બોલો. ફળની ઈચ્છા સાથે કરવામાં આવતું કામ એટલે સકામ. અચ્છા, બીજા કયા કયા પ્રકાર છે કર્મના? અકામ કર્મ, નિષ્કામ કર્મ, નિષ્કામ સકામ, પછી નિષ્કામ, પછી વિકર્મ અને અકર્મ. વિકર્મ, વિકર્મ, અને છેલ્લું અકર્મ. અકર્મ ન યાદ રહ્યું હોય જે લોકોને એ ફરીથી યાદ રાખી લો. વિકર્મ એટલે વિરોધી. શાસ્ત્રનો વિરોધ કરવો મતલબ પાપ કરવું. શાસ્ત્રોના આદેશોની અવહેલના કરીને કરાતું કોઈ પણ કર્મ હોય એને કહેવાય વિકર્મ, મતલબ પાપ. સકામ, જેની અંદર કામ છે, મતલબ ઈચ્છાઓ, સ્વાર્થ છે, સ્વાર્થ પ્રેરિત થયેલું કોઈ પણ વસ્તુ હોય, દાન હોય, યજ્ઞ હોય, તપ હોય, એને આપણે પુણ્ય કર્મ માનીએ છીએ. સારું કર્મ, પુણ્ય કર્મ પણ આપણને બાંધે છે, જે આપણે ભણીશું 14મા અધ્યાયની અંદર. ઓકે. પછી આવે છે નિષ્કામ કર્મ, જેમાં ની નથી. ની એટલે આપણે એવું માનીએ ની નો મતલબ નથી. શું? કામ નથી તેની અંદર, જેમાં સ્વાર્થ નથી. પણ એમાં કૃષ્ણ હોય એ જરૂરી નથી. તો એ નિષ્કામ કર્મ. બહુમાં બહુ તો કદાચ ઉચ્ચ ગતિ પ્રાપ્ત થાય, અપલિફ્ટ થાય, સ્વર્ગના ગ્રહો કદાચ પ્રાપ્ત થઈ શકે. પણ જો કૃષ્ણ હશે તો ભગવત પ્રાપ્તિ થાય, કૃષ્ણ નહીં હોય તો ભગવત પ્રાપ્તિ નહીં થાય. એટલે છેલ્લું અકર્મ. અકર્મ તો કે અકર્મનો મતલબ એવું નહીં કર્મ નહીં કરવાનું, પણ જે કઈ કર્મ કરીએ કેવું કરવાનું? ભગવાનની પ્રસન્નતા માટે. કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. આખો અધ્યાય 5મો આપણે આના ઉપર ચર્ચા કરી ચુક્યા છીએ. તો અહીંયા ભગવાન સકામ કર્મની વ્યાખ્યા આપે છે થોડીક અલગ. જો પણ આમ સેમ છે. તમે વાંચો તો ભગવાન એમ કહે છે કે ભૌતિક શરીર તરફ દોરી જતી ક્રિયાઓને સકામ કર્મ કહેવાય. ચાલુ આપણને એમ હતું કે પુણ્ય કર્મ કરીએ ને સ્વર્ગમાં જતા રહીએ ને પાછું શરીર જ બીજી વાર ના મળે, મગજમારી નહીં, સ્વર્ગમાં રહેશું, મજા મજા કરશું. ભગવાન વ્યાખ્યા આપે છે કે સકામ કર્મ જે છે ને, સારા કર્મ, પુણ્ય કર્મ, એની વ્યાખ્યા એ છે કે તમને નવા ભૌતિક શરીર તરફ દોરી જાય છે. તમને 84 લાખ યોનિઓમાં ચકેડી મરાવે છે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે. આ છે પુણ્ય કર્મ, આ છે સારા કર્મ. ભગવાન આ વ્યાખ્યા આપે છે. હવે આગળ કે છે અધિભૂત એટલે શું? ભગવાન અધિભૂત એટલે શું? કારણ કે હવે આ અધ્યાત્મ તો જીવનો સ્વભાવ, પણ આપણે તો અધ્યાત્મ કરતા નથી. કરીએ છીએ આપણે તો ભૌતિક કાર્યો કરીએ છીએ, ભૌતિકતામાં ડૂબેલા છીએ. તો આપણે ક્યાં રહીએ? પ્રકૃતિમાં. તો ભગવાન કે છે કે અધિભૂત એટલે ભૌતિક પ્રકૃતિ. આપણે બધા ક્યાં છીએ? ક્યાં આવ્યા? ભૌતિક પ્રકૃતિ. આપણને એ પ્રકૃતિ સાથે તાદાત્મય સરળતાથી કેળવી શકીએ એટલે આપણને એક પ્રકૃતિમાંથી શરીર પણ મળ્યું.
એટલે આપણું શરીર પણ પ્રકૃતિનો એક ભાગ છે, કારણ કે શરીર શેનું બનેલું? પંચ મહાભૂતમાંથી. અને આખી પ્રકૃતિ શેમાંથી બનેલી? પંચ મહાભૂતમાંથી. બરાબર. એટલે ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિ અધિભૂત. અચ્છા, આ ભૌતિક પ્રકૃતિનું મેનેજમેન્ટ કોણ કરી રહ્યું છે? અર્જુન પૂછે છે. અધિદેવ એટલે શું? તો વિરાટ રૂપની અંદર જે બધા દેવો છે, જેને આ પ્રકૃતિનું મેનેજમેન્ટ કરવા માટેની સેવા આપેલી છે, એ બધાનો જેમાં સમાવેશ થઈ જાય, પછી એ કુળદેવી હોય, દેવી દેવતા હોય, બધાનો સમાવેશ થઈ જાય છે વિરાટ રૂપમાં, જે આપણે 11મા અધ્યાયમાં ભણીશું. એ વિરાટ રૂપ છે ને, એ અધિદેવ છે. બરાબર. અચ્છા, તો એ વિરાટ રૂપ જે છે કઈ રીતના પ્રસન્ન થાય? બરાબર. તો કે ભાઈ અધિયજ્ઞ. અચ્છા, યજ્ઞના સ્વામી કોણ છે? તો કે ભાઈ યજ્ઞના સ્વામી પરમાત્મા. અચ્છા, પરમાત્મા કોણ છે? તો કે હું જ છું. 13મા અધ્યાયમાં આવશે, ભગવાન કહેશે પરમાત્મા હું છું. બરાબર. અને એ ક્યાં રહે છે ભગવાન? આ પરમાત્મા ક્યાં રહે છે? તો ઈશ્વર સર્વભૂતાનામ હૃદયસે અર્જુન તિષ્ઠતિ. ક્યાં રહે છે? બધાના હૃદયમાં રહે છે. પરમાત્માનું સ્થાન ક્યાં છે? હૃદયમાં. આત્માનું સ્થાન ક્યાં છે? હૃદયમાં. અને છેલ્લો પ્રશ્ન, ભગવાન મૃત્યુ સમય કઈ રીતના જાણશો? વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. બરાબર. હવે આપણા હૃદયમાં રહેલો આત્મા સાઈઝ કેવડી છે? કોને ખબર છે? કેવડો છે? 1 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર, 1 વાળની mm, 2 10,000 ભાગ જેટલી, વાળના અગ્રભાગના 10,000મો ભાગ. 10,000માં ભાગ જેટલી. રોશનીજી, કિરણ પ્રભુ, થેન્ક યુ. વિક્રમજી. તો શ્વેતાસર ઉપનિષદની અંદર વર્ણન છે. બાલાગ્ર શતભાગસ્ય શતધા કલ્પિતસ્ય ચ. બાલાગ્ર વાળનો અગ્રભાગ, શતધા 100 ભાગ કરો, શતધા કલ્પિતસ્ય ચ પાછા એક ટુકડામાંથી 100 ભાગ કરો. ટોટલ કેટલા થઈ ગયા? 100 into 100 કેટલા? 10,000, 10,000. તો વાળના અગ્રભાગના 10,000 ટુકડા કરો. આ આત્માની સાઈઝ છે. કેટલો સૂક્ષ્મ છે! આજ સુધી સાયન્ટિસ્ટો પાસે એવું માઇક્રોસ્કોપ શોધી નથી શક્યા કે આત્માને જોઈ શકે. પ્રયત્ન ખૂબ કરી રહ્યા છે, પણ શક્ય બન્યું નથી. તો આ બધા પ્રશ્નના જવાબ આવ્યા. હવે આ અધ્યાય અક્ષર બ્રહ્મ યોગ, જીવનની મોટામાં મોટી પરીક્ષા વિશે આપણને અહીંયા જાણવા મળશે. પરીક્ષા તો અમે આપી દીધી, બધા અમે જોબ કરી રહ્યા છીએ. આમાં ડોક્ટર ઘણા બધા બની ગયા છે, ઘણા બધા રિટાયર્ડ થઈ ગયા, ઘણા બધા તો 65-70 વર્ષની ઉંમર. કઈ પરીક્ષાની વાત છે અહીંયા? હરે કૃષ્ણ. વિચ એક્ઝામ? કઈ એક્ઝામ દેવાની છે? હજી બાકી કઈ છે? મૃત્યુ સમયની એક્ઝામ બાકી છે હજી. આપણે સૌથી મોટી પરીક્ષા છે. આખી જિંદગી જે કર્યું હશે ને, મૃત્યુ સમયે એનું ફ્લેશબેક થશે. બરાબર. તો આ ડેથ નું જે સાયન્સ છે એ આપણને ખબર પડશે. જો તમે પરીક્ષિત મહારાજનું ખાસ તો નવા પાર્ટિસિપન્ટ નામ સાંભળ્યું હોય તો સારું છે, કે જેના દ્વારા આપણને આખું શ્રીમદ ભાગવતમ મહાપુરાણ, સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર આપને પ્રાપ્ત થયો એવા પરીક્ષિત મહારાજ. એની પાછળ કેટલા દિવસ હતા? કેટલા દિવસ હતા? 7 દિવસ. 7 દિવસ હતા. ચક્રવર્તી સમ્રાટ હતા પરીક્ષિત મહારાજ, એટલે બીજું કોઈ નહીં, એ અભિમન્યુ. બરાબર. એમના પુત્ર પરીક્ષિત મહારાજ. બરાબર. કે જેમના પિતા અભિમન્યુ અને જેમના દાદા અર્જુનજી, યુધિષ્ઠિર મહારાજ. બરાબર. અને જેમનું રક્ષણ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ગર્ભમાં જઈને કરેલું એ પરીક્ષિત મહારાજ. 7 દિવસનો સમય હતો. તો એમને શું કર્યું? 7 દિવસ હતા તો ખૂબ જ ધનવાન હતા. તો કે ચલો ખૂબ ધન છે ને આપણે યજ્ઞ કરીએ, કારણ કે યજ્ઞમાં બહુ ધન જોઈએ ને. તો યજ્ઞ કર્યા પરીક્ષિત મહારાજ? ના ના, બહુ દાન કરીએ. દાન કરવાથી ભગવત પ્રાપ્તિ થાય. ખૂબ જ અઢળક સંપત્તિના માલિક હતા. વિચારી ના શકો એટલી, કારણ કે ચક્રવર્તી સમ્રાટ કોને કહેવાય? આખી પૃથ્વી ઉપર જેનું સામ્રાજ્ય હોય, કેટલી સંપત્તિ હશે. તો ખૂબ દાન કર્યું કે ના 7 દિવસ છે, ખૂબ દાન કરીએ આપણે, યજ્ઞ કરીએ. અચ્છા, એને એવું થયું કે 7 દિવસ છે તો હિમાલયની ગુફામાં જઈને એક પગે ઉભા રહી જાય, તપશ્ચર્યા કરીએ. 7 દિવસ છે. શું કર્યું પરીક્ષિત મહારાજે? બોલો, શું કર્યું હતું? પરીક્ષિત મહારાજ આ છે કઈ રીતના મૃત્યુ થવું જોઈએ એનું આપણને પરીક્ષિત મહારાજ પરફેક્ટ એક્ઝામ્પલ પૂરું પાડી રહ્યા છે. કે જ્યારે ખબર પડે, ઘણા બધાને જો કેન્સર જેવી બીમારી આવે તો ખબર પડી જાય ને, 1 મહિનો છે, 2 મહિના, ડોક્ટર ડિક્લેર કરી દે, પછી ભાઈ ફાફા જ મારતા હોય, અમેરિકા જાય, વહાં જાય, ત્યાં જાય, બચવા માટે. હકીકતે શાસ્ત્રના આચાર્ય એવું કે છે કે જો કોઈને ખબર પડી જાય કે મૃત્યુ બહુ નજીક છે, તો સંપૂર્ણ પરિવાર, સમાજ, બધા પ્રત્યેની આસક્તિ સંપૂર્ણપણે છોડી અને એવી જગ્યાએ જતા રહેવું જોઈએ, ધામમાં. શરીર ધામમાં છૂટે એ બહુ જ મહત્વનું છે. પરમ પૂજ્ય રાધા ગોવિંદદાસ ગોસ્વામી મહારાજ લખે છે
બરાબર, સમજાવે છે કે જેનો મૃત્યુનો સમય નિકટ આવી ગયો, નજીક આવી ગયો, ઘર સંબંધી આસક્તિ ત્યાગી દે અને એને પરિવારજક થઈ જવું પડે. પરિવારજક એટલે પછી એને યાત્રાધામ માયાપુર જાઓ, જગન્નાથપુરી જાઓ, દ્વારિકા જાઓ, વૃંદાવનમાં વાસ કરો, તીર્થોનું ભ્રમણ કરો. કારણ કે તીર્થોમાં મૃત્યુ થવાથી સદગતિ થવાની ગેરંટી છે, અને જો ઘરે મૃત્યુ થયું તો દુર્ગતિની ગેરંટી છે. કારણ કે ઘરે આજુબાજુમાં બધા બરાબર રોકકળ કરતા હોય, આસક્તિ એમાં ને એમાં લાગે. આ મૃત્યુનું સાયન્સ છે, આપણને એમ લાગે તો બહુ અઘરું છે, પણ જેમ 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 ભક્તિ કરતા જાય ને આપણને કનેક્શન આવી જશે. તો આ બધા પ્રશ્ન પૂછ્યા, અને હવે પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા, અને તમારી ને મારી પાસે 7 સેકન્ડ છે કે નહીં આપણને ખબર નથી. આવતીકાલની સવાર આપણી થાય કે ન થાય આપણને ખબર નથી. કેટલા બધા ઉદાહરણ. હવે તો આ કોરોના ગયો પછી આપણે એવું જોઈએ છે કે નાના નાના બાળકોને હાર્ટ એટેક આવે છે. વિચાર કરો. નહીતર પેલા તો એવું હતું કે હાર્ટ એટેક એટલે ફેટી બોડી હોય, જાડું શરીર હોય, 50-60 વર્ષની ઉંમર હોય તો જ માણસ વિચારી શકે કે આને હુમલો આવ્યો હાર્ટ એટેક. બરાબર ને? આજકાલ આપણે જોઈએ નાના નાના બાળકને હાર્ટ એટેક આવે. બરાબર. એ હાર્ટની 14,000 થી વધારે ઓપરેશન કરનાર જામનગરના ડોક્ટર છે, એ રાત્રે સુવે છે, ડોક્ટરને દર્દીની સારવાર કરી સવારે ઉઠતા જ નથી. બરાબર. યંગ છે, એવું નથી કે ડોક્ટર બહુ મોટા છે, 10 વર્ષની પ્રેક્ટિસ છે જામનગરના ડોક્ટર, સવારે ઉઠતા નથી. બરાબર. હમણાં આઈનો કિસ્સો મેં તમને કહ્યો હતો. બરાબર. એ ડોક્ટર રાત્રે સુવે છે, સવારે ઉઠે છે, સ્નાન કરવા જાય છે, બહાર આવતા જ નથી. ખબર જ નથી ને ભાઈ. આપણને એવું લાગે છે કે આપણું મૃત્યુ આવવાનું જ નથી, એટલે આપણે ક્યારે સ્પિરિચ્યુઅલી વિચારતા જ નથી. બરાબર. તો શું કરવું જોઈએ? રોજે મંગલા આરતી કરો, નામ જપ કરો. બરાબર. સતત ભગવાનનું ચિંતન, નામ શું તમે કઈ પણ કરતા હોય સાથે સાથે ભગવાનના નામનું ચિંતન કરો. આજ આ અધ્યાયનો સાર છે. બાકી જો જેમાં ચેતના લાગેલી હશે ને મૃત્યુ સમયે, નેક્સ્ટ બર્થ સેમ મળશે. બરાબર. શ્રી પ્રભુપાદજી સમજાવે છે, અને એમના પ્રિય શિષ્ય પરમ પૂજ્ય રાધા ગોવિંદાસ ગોસ્વામી મહારાજ કહે છે કે આપણે ઓલા ફોટો પડવા જઈએ, ચલો ફોટો, ઓલો કેમેરામેન શું કે, સ્માઇલ કરો, સ્માઇલ કરો, પછી એમ ક્લિક કરી દે. છેલ્લે જે સ્માઇલ કરેલી હોય એ ફોટામાં ક્લિક થઈ ગઈ, પૂરું થઈ ગયું ને. પછી તમે હાવભાવ બદલાવો ન બદલાવો, પછી ફોટામાં કઈ ચેન્જીસ થતો નથી. આ ઓલા પ્રિન્ટ વાળા ફોટાની વાત છે, એડિટ કરવાની વાત જ નથી, ફિલ્ટરની વાત નથી. તો ઓરિજિનલી સેમ મૃત્યુ સમયે જે હાવભાવ છે, ડાયરેક્ટ નેક્સ્ટ બર્થ હશે. ખૂબ જ ભોગવવાની આસક્તિ હશે ને, નેક્સ્ટ બર્થ ની અંદર એવું શરીર પ્રાપ્ત થાય ને કે ભોગવવામાં કોઈ શરમ જ નથી. બરાબર. તમે જોઈ શકો છો, આ પિક્ચર ઉપરથી તમે સમજી શકતા હશો. ખૂબ જ ગંદુ ખાવાની, ખરાબ ખાવાની આદત હશે ને, નેક્સ્ટ બર્થ એવો પ્રાપ્ત થાય ને કે તમે એટલું ગંદુ ખાશો તમે વિચારી નહીં શકો મનુષ્ય જન્મની અંદર. બરાબર. ખૂબ જ દાન કરવાની ઈચ્છા થતી હશે, નેક્સ્ટ બર્થ એવો મળશે કે તમે સ્વર્ગમાં જશો, ખૂબ ભોગવશો. બરાબર. અને જો ભક્તિ કરી લેશે તો ભગવત ધામ પ્રાપ્ત થશે. બીજો કોઈ રસ્તો નથી. ભગવત ધામ, ગોલોક વૃંદાવન ધામ જવા માટે બીજા કોઈ રસ્તા કહ્યા નથી આખા શાસ્ત્રની અંદર. ક્યાંય દાન, યજ્ઞ, બરાબર, એનો ઉલ્લેખ છે જ નહીં. 7મા અધ્યાયના અંતે પણ શ્લોક હતો. આજે આપણે 8મા અધ્યાયના અંતે પણ ચર્ચા કરીશું. એ જ. બરાબર. તો ખૂબ જ મહત્વનું છે. ભગવાન કહે છે કે અવિનાશી દિવ્ય જીવ ને બ્રહ્મ કહેવાય, જે આપણે ચર્ચા કરી, પેલો પ્રશ્નનો જવાબ. અને એનો સ્વભાવ અધ્યાત્મ જે છે. બરાબર. અથવા એના આત્મા પણ કહેવાય. બરાબર. અને જીવોનો ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલું કોઈ પણ કર્મ એ બધા સકામ છે. ભૌતિક પ્રક્રિયા શરીરનો વિકાસ થવાનો મતલબ શું? કે એક વખત મનુષ્ય જન્મ છે, મૃત્યુ થયું, બીજી વખત કૂતરાનો જન્મ થયો. બરાબર. ફરી પાછું કઈક બીજી યોની, ફરી પાછું બીજી કઈક યોની, પાછો મનુષ્ય બની અને પાછા બહુ દાન કર્યા, સ્વર્ગમાં ગયા, કોઈક દેવતાઓ બની ગયા આપણે. બરાબર. ત્યાં પણ આપણા પુણ્યકર્મ પૂરા થયા, નીચે આવ્યા, પાછા મનુષ્ય બની. તો આ બધી પ્રક્રિયા જે છે, વારંવાર શરીર મળે છે. અરે આમાંથી તો છૂટવાનું છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શનમ. ભગવાન 13મા અધ્યાયમાં આપણને જ્ઞાનની વ્યાખ્યામાં સમજાવશે કે આ દુઃખ છે. જન્મ લેવો ને વારંવાર, સૌથી મોટું દુઃખ છે. બરાબર. તમે એવી જગ્યાએ જતા રહ્યો કે જ્યાં જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ નથી. બાકી તમે પૃથ્વી ઉપરનો એક પણ જીવ, એક પણ વ્યક્તિ, હું ખાલી પૃથ્વીની વાત નથી કરતો, ઇવન બ્રહ્માજીનું પણ મૃત્યુ થાય છે. તો તમે 14 લોક, 14 ભુવનમાં કોઈ એક વ્યક્તિ એવી બતાવો કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિથી પરે છે. કોઈ નથી આ ભૌતિક જગતની અંદર. સ્વયં બ્રહ્માજી પણ નથી. બ્રહ્માજી પોતે એના શ્રી મુખેથી બ્રહ્મ સંહિતામાં બોલીને લખે છે કે ભાઈ હું પણ અમર નથી, મારું મૃત્યુ થાય છે. બ્રહ્માજી પોતે લખે છે. બરાબર.
તો હવે ભગવાન આગળના પ્રશ્નનો જવાબ આપે છે કે ભૌતિક પ્રકૃતિ એટલે શું? તો કે ભાઈ નિરંતર પરિવર્તનશીલ થાય ને આને ભૌતિક પ્રકૃતિ કહેવાય. આજુબાજુમાં પ્રકૃતિ નિરંતર પરિવર્તનશીલ થાય કે નહીં? તમારું સિટી 5 વર્ષ પહેલા હતું આજે છે? તમારું ઘર 5 વર્ષ પહેલા હતું આજે છે? તમારું શરીર 5 વર્ષ પહેલા હતું એ આજે છે? બધું એવરીથિંગ બધું ચેન્જ થાય છે સતત. એ તો આપણા ધ્યાનમાં નથી આવતું. એવરી સેકન્ડ ચેન્જ થાય છે. એવરી સેકન્ડ આપણી બોડી, આજુબાજુનું બધું એવરી સેકન્ડ, બરાબર, નિરંતર પરિવર્તનશીલ છે. આને ભૌતિક પ્રકૃતિ કીધી છે ભગવાન કે. અને આગળ ભગવાન કહે છે કે સૂર્ય અને ચંદ્ર, બરાબર, બીજા બધા જ દેવતાઓ, જેમાં બધાનો સમાવેશ થઈ જાય ભગવાનનું જે વિરાટ સ્વરૂપ જે છે 11મા અધ્યાયમાં ભગવાન કહે છે વિરાટ સ્વરૂપ કોનું છે? એનું પોતાનું છે. આગળ કહે છે તો એને અધિદેવ કીધા છે. બધા દેવતાઓના અલ્ટિમેટલી સુપ્રીમ અધિકારી હું છું. અને ક્યાં રહે છે? તો કે અધિયજ્ઞો અહમ એવાત્ર દેહે દેહ ભૃતાવર, કે હું દેહધારીઓના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે અહમ. અહીંયા એવું નથી કહેતા, આ શ્લોકની અંદર સંસ્કૃત છે, સરળ છે. અધિયજ્ઞો અહમ એટલે કોણ છે? તો કે હું છું. અહીંયા એવું નથી કહેતા પરમાત્મા કોઈક બીજું છે. ભગવાન એમ કે છે કે યજ્ઞના સ્વામી, બરાબર, એ હું જ છું. પરમાત્મા હું જ છું અને હું બધાના હૃદયમાં રહું છું. તો મૃત્યુ સમયે શું કરવું જોઈએ? તમને શું લાગે છે મૃત્યુ સમયે શું કરવું જોઈએ? પ્રોપર્ટીના કાગળિયા શોધવા જોઈએ? ભગવાનનું નામ પોલિસી લેવું વાળા જોઈએ. ભગવાનનું નામ લેવું જોઈએ. મને એમ કે પોલિસીના કાગળિયા શોધવાના, એજન્ટનો કોન્ટેક્ટ ચિંતન કરવાનો, કરવું જોઈએ. ચિંતન કરવું જોઈએ, બરાબર. પછી દીકરાઓ દૂર દૂર હોય નજીક બોલાવી લેવાના, અને જ્યાં સુધી દીકરા દીકરી ના આવે ને ત્યાં સુધી શરીર છૂટે નહીં એટલી બધી આસક્તિમાં ડૂબી જવાનું. મારો દીકરો આવે, મારો દીકરો ક્યાંય ગયો? અરે એ મારો દીકરો કરીને દીકરાની બાજુમાં ગરોડી ભરીને ફરશો, મચ્છર બનીને ફરશો, બરાબર. મારું ઘર, મારું ઘર, મારું ઘર. મૃત્યુ થાય, ઘર ના છૂટે, દીકરો ના છૂટે, પત્ની ના છૂટે, આજુબાજુમાં ફરશો, બરાબર. ઘરની આસક્તિ નથી છૂટતી ને ઘરની સામે કૂતરો બનીને ઉભા રહેશો, કા મારું ઘર છે. એટલે જો ઘણા એના ઘરની સામે કૂતરો આવીને ઉભો રહે, તમે લાકડી લઈને જાઓ પાછો આવે, કારણ કે એનું ઘર છે. તમે ભૂલી ગયા છો, પણ એને યાદ છે કે આ ઘર મારું છે, બરાબર. તો મૃત્યુ સમયે શું કરવું જોઈએ? વેરી, માણસોને ખબર નથી, આપણે બુક વાંચતા નથી. મુંબઈની અંદર એક હોસ્પિટલ છે, આપણી જ છે, હરે કૃષ્ણ મુવમેન્ટની હોસ્પિટલ છે. ત્યાં એવું છે કે જેને ખબર પડી જાય ને કે શરીર છૂટવાનું છે તો એ લોકો બધા ત્યાં એડમિટ થાય. ત્યાંના ડોક્ટરો બધા હરે કૃષ્ણ આપણા મુવમેન્ટ વાળા, મતલબ ભક્તો બધા, તિલકધારી, બરાબર, ઘણા બધા જનેઉધારી ભક્તો છે. અને એ ટ્રીટમેન્ટ આપતા સાથે હરે કૃષ્ણ મહામંત્રના કીર્તન કરાવે, ધૂન કરાવે, આ બધું કરાવે, બરાબર. શું કામ? કારણ કે અલ્ટિમેટ ટ્રીટમેન્ટ તો ભગવાનનું નામ છે, બીજું કઈ નથી. એક સમયે ત્યાંની જ વાત છે, બધા ભક્તો વૃંદ બધા ગયા અને એક વ્યક્તિનું શરીર છૂટવાનું હતું. ક્યારેક ટેમ્પલ આવતા હતા એટલે ઓળખતા હતા. તો પ્રભુજીને ખબર કે ભાઈ આમનું શરીર છૂટે. હવે વૈષ્ણવો બહુ કૃપાળુ છે, વૈષ્ણવો છે બહુ કૃપા. ઇવન વૈષ્ણવો સ્મશાન યાત્રામાં જાય ને તો સાથે સૂકી તુલસી નું લાકડું લેતા જાય. ઘરે આપણે તુલસી મહારાણી હોય, ઘણી વાર સુકાઈ ગયા હોય ને, તો એને ફેંકી નહીં દેવાના, એના કટકા નાના નાના પીસ કરીને ડબ્બીમાં ભરી દેવાના. સ્મશાન યાત્રામાં જાય તો સાથે લેતા જાય, બરાબર. અને જે ચિતા હોય ને એમાં એક તુલસીનું લાકડું મૂકી જાય, નાનું આટલું. તુલસીજીનો એટલો પ્રભાવ છે કે ખાલી એને ગમે એટલા પાપ કર્મ કર્યા હોય ને તુલસીજીને બળે ને ભગવત ધામ પ્રાપ્ત થઈ જાય. વૈષ્ણવ આવું કરતા હોય છે, ભગવત ધામ ગમે એમ કરીને માણસોને લઈ જાય, ખબર ના પડે એ રીતના લઈ જતા હોય છે, બરાબર. રિલેટિવ ને ખબર ના પડે. હરે આ કૃષ્ણ. વૈષ્ણવ હોય છે. હાજી રોશની બોલો. હા, પ્રભુજી, હમણાં રિસન્ટલી મારા સસરાની ડેથ થઈ ને મેં તમને મેસેજ કરેલો. હા, યસ. હા, તો એમ ત્યાં મારા પપ્પા આવી રીતે લઈને આવેલા હતા તુલસીનું. તો મને ખબર હતી, પણ મારા પપ્પાએ મને થોડા દિવસ પછી કીધું કે હું આવી રીતે સ્મશાનમાં સૂકી તુલસી ના એ લઈને ગયેલો. અમે લોકો માળી છીએ, મારા પપ્પાનો ફૂલનો જ ધંધો, એટલે અમારા બરાબર. તુલસી ના હોય જ, એટલે એ રહેવા દે આવી રીતે. ને કોઈને પણ સ્મશાન યાત્રામાં જાય ને તો મારા પપ્પા લઈને જાય છે. અને મારા સસરા વખતે પણ એમણે મૂકેલું, એમણે મને થોડા દિવસ રહીને કીધેલું. બરાબર છે. આ છે વૈષ્ણવો. શું કામ આપણે વૈષ્ણવને પ્રણામ કરીએ છીએ? શું કામ વાંછા કલ્પતરુ કરીએ છીએ? એની કૃપા એવી છે કે તમને ખબર પણ નથી એની કૃપાનો વરસાદ થઈ રહ્યો છે, બરાબર. આજુબાજુમાં બધા મોબાઈલમાં જયારે મથી રહ્યા છે ને સ્મશાનની અંદર, ત્યારે વૈષ્ણવ નજીકમાં જે નાનું એવું લાકડું મૂકી દે છે અને ભગવાનને ખૂબ પ્રાર્થના કરે, ભગવાન જે કઈ પાપ કર્મ હોય તમે તો કરુણા નિદાન છો, લઈ લેજો ને એક જીવ આવી રહ્યો છે તમારી નજીક.
નરકની યાતના નહીં આપતા. આ વૈષ્ણવ છે. તો આપણે વાત થતી હતી કે પ્રભુજીને ખબર પડી કે જવાનું છે, તો પ્રભુજીને બધા કીર્તન કરતા ત્યાં ગયા, અને ઓલા ભાઈ નજીક હવે શરીર છૂટવાનું, ઘણી વાર ખબર પડી જાય ને કે હવે શરીર છૂટવાનું છે, આજુબાજુ બધા રો કરતા હતા. પ્રભુજી ને બધા ભક્તો ગયા અને બાજુમાં બેઠા બેઠા મૃદંગ અને કરતા લઈને કીર્તન કરતા હતા, હરે કૃષ્ણ ભગવાને પ્રાર્થના. તો ઓલા બધા રિલેટિવ ખીજાય છે ભક્તો કે તમે શું કરી રહ્યા છો, કે અહીંયા બધા મ્યુઝિક વગાડી રહ્યા છો, તમને ખબર નથી કે આનું શરીર છૂટે છે, તમારે મ્યુઝિક વગાડવાનું કે પડી છે, ખબર નથી પડતી કે આ માણસ મરી રહ્યો છે, અને તમને કે આવું સૂજે છે કે આ ગીત ગાવાનું, ખબર જ નથી. આ છે પરિવાર ને સમાજ. આપણે ભગવત ધામ લઈ જાવ પરિવાર, કે ના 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 ભગવત ધામ ના લઈ જતા, અમે તને નરકમાં ખેંચી રહ્યા છીએ, અમે અમારા સગાને નરકમાં મોકલશું, એકલા કેમ ભગવત ધામમાં જાય, નહીં જવા દઈએ અમે. આ છે પરિવાર, સમાજ, કુટુંબ. પણ જો કુટુંબમાં કૃષ્ણ ભાવનામૃત હોય તો બધાને ખબર પડી જાય. મૂળ પ્રોબ્લેમ એ છે કૃષ્ણ ભાવનામૃત ક્યારે ભગવદ ગીતા વાંચી નથી, ક્યારે પરંપરામાંથી સાંભળ્યું નથી. પ્રશ્ન આ છે. તો શું કરવું જોઈએ? 5મો શ્લોક 8.5 પ્રેમ કરી લીધા જેવો શ્લોક છે, જડી લીધા જેવો શ્લોક છે. શું કે છે? અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવ યાતિ નાસ્ત્ર સંશય. કોઈ ડાઉટ નથી, કૃષ્ણ એ ગેરંટી આપે છે. ગેરંટી. શું ગેરંટી છે? અંતકાલે, અંતકાલ ક્યારે આવે? મૃત્યુ સમયે. મામ એવ, કોનું ભાઈ સ્મરણ કરવાનું છે? મામ. અહીંયા કૃષ્ણ એવું નથી કહેતા કે ભાઈ તમે ઓમકારનું સ્મરણ કરો, તમે દેવી દેવતાઓનું સ્મરણ કરો, તમે સાંઈબાબાનું સ્મરણ કરો, તમે બીજા કુળદેવીનું સ્મરણ કરો. નહીં, કૃષ્ણ બહુ ક્લિયર છે ભગવદ ગીતાની અંદર, મામ, મારું સ્મરણ કરો. બરાબર, એકદમ ક્લિયર કટ. કારણ કે મુક્તિદાતા માત્ર ને માત્ર મુકુંદ છે. જે લોકો એ બ્રાહ્મણો છે એને ખબર હશે શ્રાદ્ધની વિધિ થાય ને તો વિષ્ણુજીની જ ઉપાસના થાય. ઇવન બ્રાહ્મણો પોતે શિવ ભક્ત હોય ને તો પણ શ્રાદ્ધની વિધિમાં ભગવાન વિષ્ણુને સાક્ષાત વચ્ચે મૂકીને જ પૂજા અર્ચનાઓ શરૂઆત થાય છે. વાય? મુક્તિદાતા મુકુંદ છે. સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. મુક્તિ માત્ર ને માત્ર મુકુંદ અપાવી શકે, અને મુક્તિના પંથે લઈ જાય. બરાબર, આપણા ગુરુજી, આપણા આદિગુરુ શિવજી, શિવજીનો બહુ મોટો રોલ છે. બરાબર, લક્ષ્મીજી, બ્રહ્માજી, 4 કુમારો, આ બધા આદિ ગુરુઓ છે, લઈ જાય આપણને. પણ મુક્તિ કૃષ્ણની ઈચ્છા વગર પ્રાપ્ત ના થાય, મુકુંદ વગર મુક્તિ મળતી નથી. એટલે ભગવાન કહે છે અંતકાલે ચ મામ એવ, માત્ર મારું સ્મરણ કરતા કોઈ શરીરને ત્યજે છે તરત જ મારી પ્રકૃતિને પામે છે. અહીં મારી પ્રકૃતિને પામે છે એટલે કેવી પ્રકૃતિ? ભગવાન બની જઈશું આપણે, ભગવાનની પ્રકૃતિ. હું ભગવાન, તમે ભગવાન, નમો નારાયણ, આવું થશે. સાંભળ્યું છે ને નમો નારાયણ? એટલા માટે કે તમે નારાયણ, હું નારાયણ, નમો નારાયણ. દરિદ્ર નારાયણ, દર્દી નારાયણ. એક દર્દી નારાયણ બનીને આવે છે, અને એક નારાયણ ડોક્ટર બનીને બેઠા છે, બીજો એક નારાયણ ઇન્જેક્શન ભરીને લઈ આવે છે, એક નારાયણ હુડ આવે છે અને ઇન્જેક્શન આપે છે, એક નારાયણ રાડો નાખે. મજાક છે કઈ? આપણે નારાયણ છે, આપણે જીવ છીએ. આ સમજવાનું છે. આ બહુ મહત્વની વસ્તુ છે. ભગવાને બીજા અધ્યાયમાં કહી દીધું, નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાતિ પા. અર્જુન, તારું અને મારું, જીવ અને પરમાત્મા, જીવ અને ભગવાનનું અસ્તિત્વ જુદું જુદું. જીવ કોઈ દિવસ શિવ બની શકતો નથી, નેવર. જીવ કોઈ દિવસ કૃષ્ણ, જીવ કોઈ દિવસ વિષ્ણુ, જીવ કોઈ દિવસ પરમાત્મા, જીવ કોઈ દિવસ ભગવાન હજારો વર્ષ સુધી તપસ્યા કરે તો પણ નથી બનતો. જો એવું હોત તો હિરણ્યકશિપુ બની ગયું હોત, કારણ કે 33,000 વર્ષ સુધી અંગૂઠા ઉપર ભાઈ ઉભા રહ્યા હતા. 33,000. અત્યારે આવી કોઈ તપસ્યા કરવા વાળું છે? રાવણ બની ગયો હોત ને પરમાત્મા ભગવાન, બરાબર ને? એને કર્યું હતું. ધ્રુવ મહારાજ બની ગયા હોય, નથી બન્યા. એનો મતલબ એવો કોઈ ભગવાન બની શકતું નથી. આપણે દાસ છીએ, બરાબર. તો મૃત્યુ સમય કોને યાદ કરવા જોઈએ? કૃષ્ણ. એ બાજુમાં સરસ મજાનું પિક્ચર છે. ભીષ્મદેવ છે એ બાણ સયા ઉપર સુતા છે. આઈડિયલ મૃત્યુ કીધું છે ભીષ્મદેવ. મહાભારત વાંચો, ભાગવતમ વાંચો, એમાં છે, બરાબર. તો ભીષ્મદેવ સુતા છે, ભગવાન શ્રી કૃષ્ણ 5 પાંડવોને તૈયાર કરીને લાવે છે. ભાગવતમ સ્કંદ પહેલામાં સુંદર વર્ણન છે, બરાબર. બધા 5 પાંડવો આવે છે, બાજુમાં બેસે છે. ભીષ્મદેવ કહે છે ભાઈ મારે 2 કામ છે. એક તો છે ને મારા માથાની છે કઈક ઓશિકા જેવું કરો, મારું માથું આમ લટકે છે, કારણ કે તીર અહીંયા લાગેલા હતા ને માથામાં, તો તીર હતા ને કઈ ટેકો નહોતો. અને બીજું મને બહુ તરસ લાગી છે. તો અર્જુને સાંભળે છે, દુર્યોધને સાંભળે છે. દુર્યોધન સાંભળે છે, દુર્યોધન આ રીતના, સૈનિકો દાદા માટે પાણી લાવો, બરાબર, હુકમ કરે છે. અને ભીષ્મદેવ જોવે છે, ભીષ્મદેવ અર્જુનની સામે જોવે છે. અર્જુન સમજી જાય છે આ મોકો છે સેવા કરવાનો, નહીં કે આપણી સેવા બીજા કોઈને આપી દેવાની. ઘણી વખત આપણે આવું કરતા, મંદિરમાં કોઈક સેવા મળે એટલે પછી આપણી સેવા બીજા કોઈને આપે. નહીં, ગમે એવી સેવા હોય આપણે કરવાની છે.
તો અહીંયા અર્જુનને ખબર પડે, એક તીર છોડે છે, એક તીર આ રીતે, બીજું તીર આ રીતે, બરાબર. અને ભીષ્મદેવને ઓશિકા જેવું કરી દે, મતલબ એનું માથું ટેકવાય. બીજું તીર છોડે જમીનની અંદર, ત્યાંથી ગંગાજી પ્રગટ થાય છે. કારણ કે ગંગાજી કોણ છે? એમના તો માં છે ભીષ્મદેવ, એમનો તો પુત્ર છે આ ગંગા પુત્ર ભીષ્મદેવ કહે છે ને. તો ગંગાજી સ્વયં પ્રગટ થાય છે. અને છેલ્લે ભીષ્મદેવનું મૃત્યુ કેવી રીતના થાય છે? કૃષ્ણના હાથમાં, ભીષ્મદેવના હાથ વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ ચાલુ છે. અને ભીષ્મદેવ યાદ કરે છે કે ભગવાન, જ્યારે તમે મહાભારતની યુદ્ધભૂમિ ઉપર મારી સામે, જ્યારે તમે પરડું ઉપર લઈ અને મારી સામે દોડતા હતા ને, ધૂળની ડમરીઓ ઉડતી હતી, તમારા ઘૂઘરાળા વાળ છૂટી ગયા હતા, અને એ ધૂળના કારણે એકદમ ગોલ્ડન કલરની જાય પડતી હતી, તમારા પ્રસ્વેદ બિંદુઓ તમારા મુખ ઉપરથી ટપકતા હતા, તમારા મારા પ્રત્યેનો ક્રોધ, અને તમે આમ જાણે કે હરણની પાછળ કોઈક સિંહ દોડતો હોય એવી રીતના તમે દોડીને મારી નજીક આવતા હતા. આ જોઈને મને ખૂબ, કારણ કે ભીષ્મદેવ ભગવાનને વીર રસમાં પ્રેમ કરતા હતા. બધા ભક્તોનો અલગ અલગ રસ હોય છે ભગવાનને પ્રેમ કરવાનો. કોઈ મિત્ર તરીકે પ્રેમ કરે છે, કોઈ સ્વામી તરીકે, કોઈ પ્રેયસી તરીકે પ્રેમ કરે, કોઈ પ્રિયતમા તરીકે પ્રેમ કરે. એમ ભીષ્મદેવનો પ્રેમ કયો હતો? વીર રસ. ભગવાન, તમે કીધું છે હું શસ્ત્ર નહીં ઉપાડું, પણ હું તો તમને વીર રસમાં પ્રેમ કરું, શસ્ત્ર તો ઉપાડવું પડશે. કૃષ્ણ કે કાંઈ વાંધો નહીં, ભક્તો મારા પ્રસન્ન હોય એમાં હું પ્રસન્ન છું. બીજાને જે કેવું હોય તે કે, ઘણા બધા એમ કે ભાઈ કૃષ્ણએ પોતાના વચન તોડીને, ભગવાન કે કાંઈ વાંધો નહીં, જેને જે કહેવું હોય તે કે મારો ભક્ત પ્રસન્ન છે. ભીષ્મદેવ, હા હું પ્રસન્ન છું ભગવાન, તમે એક વખત મારા માટે શસ્ત્ર ઉપાડજો, યુદ્ધમાં મારે જોવા છે તમને વીર રસમાં પ્રેમ કરું છું. હાથમાં હાથ છે. કૃષ્ણ તો ઉભા છે, સાથે સાથે નારદજી પણ છે. નારદજી કોણ છે? નારદજી એ બીજું કોઈ નથી, ભગવાન શ્રી કૃષ્ણના ફરીથી સત્યાવેશ અવતાર છે. વેદ વ્યાસજી ઉભા છે, કોણ છે? બીજું કોઈ નથી, ભગવાન શ્રી કૃષ્ણનો સાહિત્યિક અવતાર છે, બરાબર. અને પરશુરામ પણ ત્યાં છે. તો આ બધા ઉપસ્થિત થઈ જાય છે, બરાબર. તો આને કહેવાય. અને બીજું, ભગવાનના પરમ ભક્તો અર્જુનજી બાજુમાં છે, યુધિષ્ઠિર મહારાજ બાજુમાં ઉભા છે. આને કહેવાય આઈડિયલ મૃત્યુ, બરાબર, સાચું મૃત્યુ. હકીકતે અંતકાલે ભગવાન યાદ આવે તો સમજવું કે આખી જિંદગી છે એ બરાબર મનુષ્ય જન્મનો આપણે ઉપયોગ કરીએ છીએ. તમે બધા વૃંદાવન ગયા હશો, વૃંદાવનનું મંદિર, કૃષ્ણ બલરામ ટેમ્પલ, ત્યાં સતત કીર્તન ચાલુ હોય છે. પિલરની બાજુમાં વચ્ચે, બે પિલરની વચ્ચે બેઠા બેઠા ભક્તો, તમે લાઈવ જોશો તો ખબર પડશે. દર્શન સવારના ખોલે રાત સુધી બરાબર કીર્તન ચાલુ હોય છે, બરાબર. આ કીર્તનને પુનઃ સ્થાપિત, પુનઃ ચાલુ કરવા વાળા જે ભક્ત છે આઈન્દ્ર પ્રભુ, બરાબર. તમે નામ સાંભળ્યું હશે. ભગવાનના પરમ ભક્ત આઈન્દ્ર પ્રભુ. આઈન્દ્ર પ્રભુ પાસે 1100 શાલિગ્રામ શિલાઓ હતી. તો 1100 શાલિગ્રામ શિલાઓને રોજ રાત્રે એની સેવાઓ કરવી, અને તેલથી મસાજ કરવું, આ બધું કરવું. એના સિવાય બીજા વિગ્રહ તો ખરી જ, ગોરનિતાય ને બધા હતા એની પાસે. તો આઈન્દ્ર પ્રભુ રોજ રાત્રે 1 વાગે ઉઠી જતા, 1:30 વાગે ઉઠી જતા, ત્યારથી તેલથી મસાજ કરે શાલિગ્રામ ભગવાનને બધાને. તો સવાર પડતા એની સેવાઓ પૂરી થાય. સતત નામ જપ, સતત કીર્તન, અને પોતાના જે કીર્તન છે એ આજે પણ તમને યુટ્યુબમાં એમાં આલ્બમ મળશે, જે વિશ્વ વિખ્યાત આલ્બમ છે. પોતે ઇટ્સ લાઈક અ સિંગર, બરાબર. સુંદર અવાજ છે, કર્ણપીર અવાજ છે. હવે એનો જે રૂમ હતો સાઉન્ડ પ્રૂફ બનાવેલું હતું, કારણ કે સતત કીર્તન કરતા અને રેકોર્ડ પણ કરતા. તો એક સમય એવું થાય છે, આઈન્દ્ર પ્રભુ અંદર હોય છે, બરાબર. અને નાનું એવું ગેસનો સ્ટવ હોય છે, કારણ કે જનરલી બધા સંન્યાસીઓ ભક્તો મોટા ભાગનું પોતાના માટે જાતે જ બનાવતા હોય છે. તો એ બાટલો ફાટી જાય છે અંદર, બાટલો ફાટે છે અને આગ લાગે છે, ધુમાડો, બરાબર. આઈન્દ્ર પ્રભુ ત્યાં હોય છે અંદર, અને ધુમાડો વિધિન મિનિટ એટલો બધો પ્રસરી જાય છે કઈ દેખાતું બધું બંધ, બરાબર. આ જે ભક્તોનું પછીનો અભિપ્રાય છે હું તમને આપું છું, બરાબર. આચાર્ય જે સમજાવે છે સમજાવું છું. હવે ખબર પડતા વાર લાગી ગઈ, કારણ કે રૂમ તો સાઉન્ડ પ્રૂફ હતો, કઈ અવાજ પણ બહાર ના આવે, એરટાઇટ રૂમ વ્યવસ્થિત કરેલો. તો ખબર ના પડી. ધીમે ધીમે ખબર પડી તો બધા ગયા, રૂમ ખોલ્યો, અને જેમ રૂમ ખોલ્યો ધુમાડો બહાર નીકળ્યો, અને બધાએ જોયું કે આઈન્દ્ર પ્રભુ જે છે એ દંડવત પ્રણામ કરી અને ગોર નીતાના પગ પકડીને સૂતા છે. દંડવત પ્રણામ કરી અને 2 હાથમાં ભગવાન કૃષ્ણજીને બલરામજીના ચરણ કમળ છે. ઇઝ ઇટ પોસિબલ? મૃત્યુ સમયે આજુબાજુમાં ધુમાડો છે, આગ લાગી ગઈ છે, ભગવાન યાદ આવે? ક્યાંથી હું બહાર નીકળી શકું, બરાબર? દરવાજો તોડી નાખું, બારી તોડી નાખું, અરે દિવાલે ભટકે ભટકે માથામાં હેમરેજ કરી નાખીએ. કારણ કે જયારે કાર્બન મોનોક્સાઇડ શ્વાસમાં જાય ને, શું હાલત થાય તમે બધા જોજો. અહીંયા ડોક્ટર સાહેબ છે, એમને ખબર છે શું હાલત થાય. મગજ કામ કરતું બંધ થઈ જાય, વિચાર શક્તિ બંધ થઈ જાય, બધું પૂરું. પણ ત્યારે પણ ભક્તોને ભગવાન યાદ આવે છે.
દંડવત પ્રણામ કરીને 2 હાથમાં કૃષ્ણ બલરામના પગ છે, દરવાજો ખોલે છે. આ છે મૃત્યુ. ધીસ ઇઝ આઈડિયલ ડેથ. આ શ્રીલ પ્રભુપાદજીના શિષ્યો છે. હવે આવી ચર્ચાઓ કરીએ તો હજી હમણાં જ પરમ પૂજ્ય કદમકાનંદ મહારાજનું શરીર છૂટ્યું વૃંદાવનમાં. સેમ, બરાબર, અઢળક ઉદાહરણ છે. શ્રીલ પ્રભુપાદજીનું પોતાનું શરીર છૂટ્યું. મેં તમને યુટ્યુબમાં વિડીયો જોવાનું કહ્યું હતું, બરાબર, જોવો તો ખરી. મૃત્યુ સમયે ડોક્ટરો એમ કે છે કે ભાઈ કઈ રીતના પોસિબલ છે. અમે આ દાદાને અમે જોઈએ છીએ, અમને એવું લાગે આમાં બધા મીટરો અમારે ખોટા પડે છે. એનું શરીર તમે જોવો, શક્ય જ નથી કે એ ભાગવતમના શ્લોકો મુખેથી નીકળવા. ખાલી ભગવાનનું નામ નહીં, એના શિષ્યો બાજુમાં ડિક્ટોફોન લઈને બેઠા હતા અને ભાગવતમનો શ્લોક બોલે. પ્રભુપાદ ભાવાર્થ આપે, તાત્પર્ય આપે. અને ભાવાર્થ આપવો કઈ રીતના આપવો પડે? ભાવાર્થ માટે વેદો યાદ કરવા, ઉપનિષદો યાદ કરવા, પુરાણો યાદ કરવા. તમે જોજો, ભગવદ ગીતા વાંચજો, એના ભાવાર્થ અંદર પ્રભુપાદે બધું પીરસ્યું છે. શ્રીમદ ભાગવતમના તાત્પર્યમાં બધું પીરસ્યું છે. કઈ રીતના યાદ આવે? મૃત્યુ શૈયા ઉપર સુતા હોય ત્યારે, બરાબર. આ દિવ્ય અવસ્થા છે, બરાબર. એટલે ભક્તોના શરીર છૂટવા અને બરાબર એ એક ઉત્સવ છે, ઉત્સવ સમાન છે. એટલે પ્રભુપાદનો જે ડિસેપરેન્સ ડે આવે તો એ દિવસે મોટી ફીસ્ટ હોય છે, કારણ કે ત્યારે ગોલોક વૃંદાવન ધામમાં પ્રવેશ થયો એમનો, બરાબર, ભગવાનની લીલામાં પ્રવેશ થયો. આ છે સાચું સાયન્સ. શરીર કેમ છૂટવું આપણને ખબર જ નથી, બરાબર. તો હવે ખૂબ જ મહત્વનો પ્રશ્ન. જ્યારે 5 પાંડવો ખૂબ જ તરસા થાય જંગલમાં, એક પછી એક, નકુલ, સહદેવ, અર્જુન, ભીમ પાણી લેવા જાય, પણ ઓલા યક્ષ એટલે કે ધર્મરાજા છે, યક્ષના સ્વરૂપે એ જળાશયની અંદર પ્રગટ થઈને બધાને બેભાન કરી નાખે છે. એટલે કે મૃત્યુની નજીક છેક લઈ જાય છે. છેલ્લે યુધિષ્ઠિર મહારાજ જાય છે, 2 હાથ જોડીને પ્રાર્થના કરે છે કે ભાઈ તમે કોણ છો, બરાબર. તમે કોઈ જરૂરથી કોઈ દેવી દેવતાઓ, મતલબ કોઈ મહાન આત્મા હોવી જોઈએ, બાકી કોઈનામાં બળ નથી ભીમ અર્જુનનો વધ કરી શકાય. તો શું ભૂલ થઈ ગઈ અમારાથી, બરાબર. તો યક્ષ પ્રગટ થાય છે અને કહે છે કે મારા પ્રશ્નોનો જવાબ આપો ને તો હું આમાંથી કોઈ એકને જીવતા કરીશ. છેલ્લો પ્રશ્ન પૂછે છે. શું પૂછે છે પ્રશ્ન ખબર છે કોઈને? પ્રશ્ન યાદ છે? શું પ્રશ્ન છે? હરે બોલો. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બોલો કિરણ પ્રભુ. સૌથી મોટું આશ્ચર્ય શું છે? આ જગતની અંદર સૌથી મોટું આશ્ચર્ય શું છે, બરાબર. આપણે પણ આ ફ્યુનરલમાં જતા હોય ને, સ્મશાન યાત્રામાં તમે લોકો જતા હશો ત્યારે તમને ખબર પડે કે આ જગતમાં સૌથી મોટું આશ્ચર્ય શું છે. તો યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે, અહની અહની ભૂતાની ગચ્છન્તીય યમાલયમ. રોજે રોજ કરોડો ને કરોડો. આપણે તો કોરોના કાળ જોયો છે ને, હોસ્પિટલ ઉભરાતી હતી ને ડેડ બોડીઓથી, રિલેટિવ લેવા પણ નહોતા આવતા. અહીંયા ડોક્ટર સાહેબ બેઠા છે, ઘણા બીજા ડોક્ટરો છે, આપને અનુભવ છે. રિલેટિવ સુદ્ધા બાજુમાં ફરકવા તૈયાર ન હતા એ ડેડ બોડીની બાજુમાં, બરાબર. તો આપણે કરોડો, આપણે તો લાખો ડેથ જોયા, આપણી સામે મૃત્યુ જોયા, છતાં તો કે શેષ સ્થાવરમ વિચ્છતિ કિમ આશ્ચર્યમ અતઃ પરમ. સૌથી મોટું આશ્ચર્ય છે કે મારી સામે હજારો અર્થીઓ ઉઠે પણ મારે તો વાર છે, મારો હજી ટાઈમ નથી, મારો વાર છે. કોઈ દિવસ આપણે વિચારતા નથી કે આપણે પણ મૃત્યુના મુખમાં જઈશું. હવે આપણે એ જોયું કે કૃષ્ણને યાદ કરીએ તો ભગવાને ગેરંટી આપી. શું આપી? કે ભાઈ મારા ધામમાં પહોંચશે, બરાબર. ભગવાન જેવી પ્રકૃતિ પ્રાપ્ત કરશું. ભગવાનની પ્રકૃતિ કેવી છે? સત, ચિત્ત અને આનંદ. તો આપણે પણ કેવા બની જઈશું? સત, ચિત્ત અને આનંદ. ભગવાન ના બની જાય, સત, ચિત્ત અને આનંદ પ્રકૃતિ આપણે પ્રાપ્ત થાય. આપણને ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થાય. અત્યારે આપણી ગુણાધીન અવસ્થા છે અને આપણને ગુણાતીત અવસ્થા થાય. સત્વ, રજ અને તમ ત્રણેય ગુણોથી ઉપરવાળી અવસ્થા પ્રાપ્ત થાય જો ભગવાન યાદ આવે તો. હવે 12મા સાયન્સની, કોમર્સની, આર્ટ્સની અથવા કોઈ પણ એક્ઝામની પ્રિપેરેશન બાળક 1 વર્ષ 2 વર્ષ કરે ને ત્યારે 3 કલાકના પેપરમાં માંડ કઈક યાદ આવે ને લખી શકે છે. તમને શું લાગે મૃત્યુ સમયનું જે ક્ષણ, જે સમય છે એ આખી જિંદગી મોજ મજા કરીશું, ભોગ ભોગવશું, કૃષ્ણ યાદ આવી જશે, ભગવાન યાદ આવી જશે? તો સરળ છે નહીં. એટલે આગળ ભગવાને 6થા અધ્યાયમાં કીધું કે અર્જુન અભ્યાસ કર. અભ્યાસ એને તો કોન્તેય વૈરાગ્ય ચ ગુહ્યતે. અભ્યાસ કર. જો આખી જિંદગી હાથમાં માળા હશે ને તો મૃત્યુ સમયે કૃષ્ણ યાદ આવશે. આ ગેરંટી છે ભગવાન, અને ગેરંટી છે ભગવત ધામ પ્રાપ્ત થવાની. કૃષ્ણ સિવાય બીજું કઈ યાદ કરશું તો શું થાય, શું થશે? ભગવાન પોતે કે છે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે કલેવરમ. કલેવરમ શરીર છૂટશે, યમ યમ વાપી જે જે તમારો ભાવ હશે એને તમે પામશો. કેટલું સરળ છે. શું કામ આવું હશે? આપણને એમ થાય બધાને કેમ ભગવત ધામ નહીં લઈ જતા હોય, પણ ભગવત ધામ લઈ તો જાય પણ આપણે ઈચ્છા તો કરવી પડે ને.
આપણે ઈચ્છા તો કરવી પડે કે નહીં. એટલે ભગવાન કહે છે કે મારું સ્મરણ નહીં કરો, મારું સ્મરણ કરશો તો ધામ, મારું નહીં કરો તો જેનું સ્મરણ કરશો એ યોની તમને પ્રાપ્ત થશે. તમને મૃત્યુ સમય એવું યાદ હશે કે ના ના મારે તો માછલી, અથવા તમને એવું થાય મારે બહુ તરવું છે, મને તરવાની ઈચ્છા રહી ગઈ તો માછલી બનશો. અથવા કોઈ વ્યક્તિ છે આખી જિંદગી ઘણી બધી ચૂંટણીઓ લડ્યા પણ સક્સેસ ના ગયા, આખી જિંદગી એવું થયું કે ના મારે નેતા બનવું છે, નેતા બનવું છે, પણ આ જન્મના કર્મ એવા નથી કે નેક્સ્ટ બર્થ મનુષ્યનો મળે. તો મનુષ્યનો જન્મ નહીં મળે પણ ઈચ્છા થઈ ગઈ નેતા બનવાની. તો આનું સોલ્યુશન ભગવાન કઈ રીતના કરશે? માયાદેવી નેક્સ્ટ બર્થમાં કૂતરો બનાવે. કૂતરો બનાવશે. કર્મ તો આ જીવનના એવા હતા કે નેક્સ્ટ બર્થ મનુષ્ય નહીં મળે, કૂતરાનું મળશે. તો કૂતરાઓમાં એક લીડર હોય, શેરીમાં 5 કૂતરા હોય ને એમાં એક લીડર હોય. બાજુવાળો કૂતરો આવે એટલે એક તો એમાં એન્ટ્રી ના મળે, પહેલી વસ્તુ. પછી કાર લઈને નીકળે એટલે સૌથી પહેલા દોડવા વાળો એક કૂતરો હોય, પછી બધાને કે જો હું પહેલા જાઉં છું, મારી પાછળ બધાય રહેવાનું, 4 કૂતરા પાછળ, આઈ એમ લીડર. બરાબર. હવે કોઈને એમ થાય કે આખી જિંદગી એન્જિનિયર બનવું, સિવિલ એન્જિનિયર બનવું છે. કર્મ તો એવા હતા જ નહીં સિવિલ એન્જિનિયર બની શકાય એવા આ જન્મમાં. અને આ જન્મમાં એવા કર્મ ના કર્યા કે નેક્સ્ટ જન્મ મનુષ્યનો મળે. એટલીસ્ટ ધામમાં જવું તો દૂર પણ મનુષ્યનો જન્મ મળે એવાય કર્મ ના થયા, પાપ આચરણ કર્યું. તો નેક્સ્ટ બર્થ નીચલીઓની ઈચ્છા એન્જિનિયર બનવાની કઈ રીતના પૂર્તિ થાય ભાઈ? બોલો. દરજીડો બની છે. દરજીડો. સુગરી સુગ્રીવનો માળો, બરાબર. સાપનું દર, બરાબર. કેટલું બધું છે. અને એ લોકો એના ઘર કેટલા સાયન્ટિફિક બનાવે. આપણે સિવિલ એન્જિનિયર ટૂંકા પડે એને માળા બનાવે. તો તમને શું લાગે છે આ બધા ક્યાંથી શીખીને આવ્યા છે આ બધા માળો બનાવવાનું? એને ઓલરેડી ઈચ્છા છે ભાઈ ગયા જન્મમાં એન્જિનિયર બનવાની, બનાવ્યા છે. એમ ઘણા ડોક્ટર બનવાની ઈચ્છા આખી જિંદગી હોય તો એની બધી વ્યવસ્થા છે. પ્રકૃતિની અંદર તમારી ઈચ્છાને આધીન થઈને 84 લાખ યોનિઓ એટલા માટે બનાવેલી છે. તમે જે ઈચ્છા કરો નેક્સ્ટ તમારા માટે રેડી છે. બરાબર. તો યાદ રાખો, આપણે આ પ્રસંગ જોયો હતો ને, ભરત રાજા વાળી કથા યાદ છે કે નથી યાદ તમને લોકોને? મૃત્યુ સમયે શું યાદ હતું? હરણ. તો હરણ બની જાય છે. બરાબર. પણ એ તો ભક્ત હતા, ભક્તિ કરી હતી તો એને સ્મરણ યાદ રહ્યું અને નેક્સ્ટ બર્થ તો બ્રાહ્મણ કુટુંબમાં થયું. આવું ને આવો એક પ્રસંગ છે, અજામિલ નો પ્રસંગ છે. મોટા ભાગે ભાગવત સપ્તાહમાં આ અજામિલ વાળો પ્રસંગ લેવામાં આવતો હોય છે. અજામિલ બ્રાહ્મણ કુટુંબમાં જન્મ, પવિત્ર ફેમિલીમાં જન્મ, વેદોનું ખૂબ જ જ્ઞાન, ભક્તિભાવ વાળું ફેમિલી. બરાબર. હવે એક સમય એવું થાય છે કે ભગવાનની સેવા, શ્રી વિગ્રહની સેવા માટે ફૂલની જરૂર હતી. તો ફૂલ લેવા માટે તો જંગલમાં જવું પડે તોડવા. એ સમયે કઈ એવું નહોતું કે ઘરે કોઈ ફૂલ વાળવા જબલું મૂકી જાય. આ ફેસિલિટી તો ત્યારે હતી. તો અજામિલ જાય છે તોડવા, ફૂલ તોડતા હોય છે. બરાબર. ભગવાન માટે સુંદર સુંદર. એમાં એને અવાજ આવે છે, નજર કરે છે ને તો એક શુદ્ર પુરુષ અને એક વૈશ્યા, એ બે પોતાના ક્રિયાકલાપોમાં વ્યસ્ત હોય છે, હા હા હી કરતા હોય છે નિર્લજ થઈને. બરાબર. અજામિલની નજર પડી જાય છે અને અજામિલ કહે છે ચલો આપણે અહીંથી દૂર જતા રહીએ, દ્રષ્ટિ હટાવી દે કારણ આપણે ફસાઈ જઈશું, જોવાઈ જાય તો ફસાઈ જાય. ક્યાં કીધું? બીજો અધ્યાય 62મો શ્લોક. પતન થવાના 8 કારણો યાદ કરો. ધ્યાયતો વિષયાન પુંસ, સંગસ્તે સુપજાયતે, સંગાટ સંજાયતે કામ, કામાત ક્રોધો વિજાયતે. યાદ આવ્યું? 62-63. તો અહીંયા ચેન શરૂઆત થતી અટકી ગઈ. અજમેલે જોયું, ખાલી જોઈને દ્રષ્ટિ ફેરવી લીધી, હજી ધ્યાય તો ના થયું. જો જોવાથી વાંધો નથી, અત્યારે જોવાથી કોઈ બચી શકે એમ નથી. તમે કાર લઈને ઇવન રોડ ઉપર નીકળો, અત્યારના બિલબોર્ડ્સ, હોર્ડિંગ્સ એવા બનાવેલા છે ને કે એ જોઈને તમે ફસાઈ જાઓ. એવા ટૂંકા કપડા, એવા ટૂંકા વસ્ત્ર પહેરીને બિલબોર્ડ્સ ને બધું મૂકેલું હોય છે. મોબાઈલમાં કઈ ને કઈ તમારે ના જોયું તો કંઈક એડમાં આવી જાય, વોટ એવર, કંઈક ને કંઈક આવે. બરાબર. તો આવું ક્યારેક બને. જોવાથી પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ થાય છે કન્ટમ્પ્લેશન થી. કન્ટમ્પ્લેશન એટલે ધ્યાયતો વિષયાન પુરુષ. હવે આ અજામિલની દ્રષ્ટિ તો હટી ગઈ, પણ પછી જૂની વૃત્તિ હતી ને તો એને એમ થયું કે ભાઈ લાઈને જોવામાં શું વાંધો, ભાઈ આપણે કેવું કઈ કરવું, જોઈ લઈએ. પાછો જાય છે અને જોવે છે, જેવો જોવે છે ને ફસાઈ જાય છે કે સુંદર, કેટલી સ્ત્રી કેટલી સુંદર છે. એના શુદ્ર પુરુષ આને લાયક નથી, આને તો હું લાયક છું, હું બ્રાહ્મણ છું, મારામાં કેટલા બધા ગુણ છે, હું આને બરાબર સાચવી શકું. આ તો શુદ્ર પુરુષ છે. ઘરે આવે છે અને હવે કોણ યાદ રહે છે? ધ્યાયતો વિષયાન પુંસ, સંગ થઈ ગયો, સંગસ્તે સુપજાયતે. બરાબર. હવે ઘરે આવે છે, સતત ઓલી યાદ છે, બરાબર, ચિંતન કે મારે એને મેળવવી જોઈએ. ઘરે આવીને પત્નીને પૂછે છે કે તું મારી આટલી બધી સેવા કરે છો,
થાકી જતી હશો ને. તો પત્ની કે ના ના, હો તમે મારા સ્વામી છો ને તમારી સેવા કરી મારો ધર્મ છે, હું કઈ સાચું. ના ના, તારે કામ વાળીની જરૂર હોવી જોઈએ. એમ કરીને આ ભાઈ જાય છે જંગલમાં. ઓલી જે વેશ્યા છે ને મળે છે કે ભાઈ તમે મારી સાથે આવતા રહે. ઓલી વેશ્યા હસે છે કે તમે બ્રાહ્મણ અને હું અધમ વેશ્યા છું, મારે તો રોજે દારૂ જોઈએ, મદિરા જોઈએ, રોજે મારે 100 સોના મહોરો જોઈએ, મારે તો મદિરા પાન માંસાહાર બધું જોઈએ ભાઈ, મારે કોઈ નિયમો નથી. તમે બ્રાહ્મણ છો. હવે આ ભાઈ તો ઓલી ચેનમાં ચાલુ થઈ ગયા છે, જાય તો વિષયાન પુંસ વાળી ચેન ચાલુ થઈ ગઈ છે. આઠ જે તબક્કા પતન વાળા ચાલુ થઈ ગયા છે. રોકાય એમ કોઈ છે નહીં. બરાબર. તો જાય તો વિષયાન પુંસ સંઘર્ષ તે ઉપજાય તે સંગાત સંજાય તે કામ સુધી પહોંચી ગયા છે. હવે ગમે એમ કરી મારે તું મેળવવી છે. બરાબર. તો કે ના ના, તું હું તને બધું આપીશ. બરાબર. ભાઈ પ્રેમમાં પાગલ થઈ ગયા છે. ઘરે લઈને આવે છે. ઘરે લઈને આવે છે તો પેલા તો માતા પિતા ઘર છોડી દે છે, કારણ કે બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થયો. બરાબર. આખું જીવન બરાબર ભગવાનની સેવા પૂજામાં ગયું. માતા પિતા કઈ રીતના સહન કરે? ઘરમાં કોઈ વેશ્યા ન લઈ આવે, માતા પિતા જતા રહે છે. પત્નીને મારીને કાઢી મૂકે છે. પત્ની સહન નથી થતું, પત્નીને મારીને કાઢી મૂકે છે. અજામિલ અને આ વેશ્યા છે સાથે રહે છે 80 વર્ષ સુધી. 25 વર્ષથી લઈને 80 વર્ષ સુધી સાથે રહે છે અને ડૂબી જાય છે ભોગવવામાં. તો પ્રોબ્લેમ એ છે કે આ ભાઈ તો બ્રાહ્મણ હતા. હવે સમાજમાં ખબર પડી ગઈ કે હવે આ તો ભાઈ આવા ઊંધા રવડે ચડી ગયા. દાન દક્ષિણા બંધ, આવક બંધ. હવે કઈ રીતના આની જરૂરિયાતની પૂર્તિ કરવાની ભાઈ? તો કે હવે તો બધું કરવું પડશે. ચોરી કરે છે, જુગાર કરે છે. અરે ઇવન બીજાનું ખૂન કરતા પણ અટકાતો નથી. બ્રાહ્મણ બીજાનું ખૂન કરી નાખે, સંપત્તિ લૂંટી લે, જરૂરિયાત પૂરી કરે. આમ કરતા કરતા 80 વર્ષ થાય અને 10મો પુત્ર એને ત્યાં આવવાનો હોય છે. 10મો પુત્ર. પણ 25 વર્ષ તો ભક્તિ કરેલી હતી ને શરૂઆતમાં. ભગવાન કૃપાળુ છે. ભગવાન એના ભક્તોને મોકલે છે, તમે જાઓ, આ ભાઈ ઊંધા પાટે ચડી ગયા છે, કઈક પ્રયત્ન કરો ઉદ્ધાર થાય એવો. વૈષ્ણવો ઘરે આવે છે ને કે છે તમારો 10મો પુત્ર આવે ને એનું નામ નારાયણ રાખજો. કઈ વાંધો નહીં કે નારાયણ રાખશું. 10મો પુત્ર આવે, નારાયણ રાખે છે. અને હવે એ નાના પુત્રમાં ખૂબ જ આસક્તિ. આખો દિવસ નારાયણ નારાયણ નારાયણ. નારાયણે જમી લીધું કે નહીં? નાસ્તો કર્યો કે નહીં? ક્યાં રમવા ગયો છે? પડી ના જાય, ધ્યાન રાખજો. આપણે કરીએ છીએ ને આપણા બાળકને સતત નારાયણ નારાયણ નારાયણ. એક દિવસ એવું થાય કે ખૂબ જ ખાંસી ચડે અને એવું ખબર પડી જાય કે હવે શરીર છૂટી જશે મારું. શરીર છૂટે છે અને સામે યમદૂતના દર્શન થાય છે. વિકરાળ એકદમ ડરાવનું સ્વરૂપ છે. ગરુડ પુરાણમાં વર્ણન છે. યમદૂતો આવે છે, યમપાસ ફેંકે છે અને અજામિલ છે રાળો નાખે છે. નારાયણ નારાયણ. કારણ કે ચેતના જેમાં લાગેલી હોય એ યાદ આવે ને. આખી જિંદગી બાળકમાં ચેતના હોય તો છેલ્લે એ જ ચેતના યાદ આવે ને. આપણા પૂર્વજો બહુ બુદ્ધિશાળી હતા, એટલે છોકરાઓનું નામ છે રામજી રાખતા, લક્ષ્મણ રાખતા, પુરુષોત્તમ રાખતા, નારાયણ રાખતા, ભરત રાખતા. બુદ્ધિશાળી હતા. આજકાલ શું નામ હોય? નામ યાદ કરીને તો કઈ પ્રાપ્ત થવાનું નથી. આજકાલ એવા આપણે નામ રાખીને બેઠા છીએ આપણા બાળકોના. બરાબર. તો નારાયણ યાદ કરે છે. જેવું નારાયણ યાદ કરે છે ને તરત જ ત્યાં વિષ્ણુદૂત પ્રગટ થઈ જાય. 3 વિષ્ણુદૂત આવીને ઉભા રહી જાય છે. શંખ ચક્ર ગદા પદ્મ. ભગવાન વિષ્ણુ જેવું જ સ્વરૂપ. બરાબર. 3 આવીને ઉભા રહી જાય છે અને ઓલા યમદૂતોને કહે છે ઉભા રહો. હવે ઓલા યમદૂતો કે અમને રોકવા વાળું કોણ? કે આજ સુધી આવું કોઈ બન્યું નથી કે અમે કોઈનો જીવ લેવા ગયા હોય કોઈ અમને રોકે. આ કોણ છે? જોવે છે તો અવાક થઈ જાય છે. તમે આને ના લઈ જઈ શકો. કા તરત યમદૂતો લેપટોપ કાઢે છે, ડિટેલ બતાવે. જો ભાઈ આના આ પાપ છે, આ ફળ, આ પાપ છે, આ ફળ, આ પાપ. એ બધું ડિલીટ મારો ફાઇલ. કે વિષ્ણુદૂતો કે કાંઈ કે એને અમારા ભગવાન નારાયણ નું મૃત્યુ સમયે નામ લીધું છે. બરાબર. તો તમારા ડેટા બધા ડિલીટ મારો અને તમે જાઓ અહીંથી. પછી તો ઘણી બધી ચર્ચા થાય છે. ઘણા બધા અધ્યાયોમાં ચર્ચા છે ભાગવતમની અંદર. અને યમદૂતો જતા રહે છે. યમરાજ પાસે જાય છે કે તમે અમારાથી કઈક છુપાયું છે, તમે ક્યારે અમને કીધું નહીં કે અમને કોઈ રોકી શકે? યમરાજ કે તમને રોક્યા? કોને રોક્યા? એ કે આવ્યા હતા કે 4 હતા, એને 4 હાથ હતા અને ગદા શંખ અને પદ્મ આવું બધું હતું. શંખ ચક્ર ગદા પદ્મ. અચ્છા એવું આવ્યું? તમે એના દર્શન કર્યા? હા. એ કે અમે 3 વ્યક્તિ આવ્યા હતા કે અમે દર્શન કર્યા. અરે તમે કે ભાગ્યશાળી છો, તમને વિષ્ણુદૂતોના દર્શન થઈ ગયા. ખૂબ ભાગ્યશાળી છું. હું તમને કહેતા ભૂલી ગયો કે જે લોકો કૃષ્ણ ભક્ત હોય, જેના ગળામાં કંઠી હોય, જેના કપાળ ભાલ પ્રદેશ ઉપર તિલક હોય, જેના મુખ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ રામચંદ્રજી, શ્રીમતી રાધિકા રાણીનું નામ હોય, ત્યાં આપણે જવાનું નથી. અરે જવાનું નથી એટલું જ નહીં, બાજુમાં ક્યાંક કદાચ લેવા જાવ ને તો આમ આડી નજરે એ બાજુ જોવાનું નથી. યમરાજ આદેશ આપે છે યમદૂતોને કે વાત સાચી છે, નારાયણ કીધું છે ને, આપણે ત્યાં જવાનું જ ન હોય. આપણું કાર્યક્ષેત્ર નથી. કાર્યક્ષેત્ર વિષ્ણુદૂતોનું છે. આપણે નહીં જવાનું. આ કૃષ્ણ ભક્તિનો મહિમા છે. જીવનમાં એક વખત જો સાચા ભાવથી કૃષ્ણ ભક્તિ કરી હશે
યમદૂતના દર્શન નહીં થાય. બાકી મૃત્યુ સમયે તમે જોવો ને, ઘણા બધાના, તમે બધા વડીલો છો, મૃત્યુ જોયા હશે. મળમૂત્રનો ત્યાગ થઈ જાય, જીવ નીકળે ને શરીરમાંથી, નાકમાંથી બગાડ નીકળે, મોઢામાંથી મળમૂત્રનો ત્યાગ થઈ જાય. શું કામ આવું થાય છે? વાય? ખૂબ જ ડરેલા છે. યમદૂતો આવ્યા છે ને, પરિવારને બોલાવે છે, મને બચાવી લો ને, મને બચાવી લો ને, મારો દીકરો, મારા પપ્પા, મારી પત્ની, મને બચાવો ને. યમદૂતો મને લઈ જાય છે, પણ આપણે બધા સાંભળવા માટે સક્ષમ નથી. ત્યારે ગરુડ પુરાણમાં વર્ણન છે, આ શરીરમાંથી આત્મા ને બહાર કાઢે યમપાસ ફેંકીને, જ્યારે યમદૂતો એક સાથે 40,000 વીછીઓ કરડે, આ પેન થાય, ત્યારે આત્મા શરીરથી છૂટી પડે. એક સાથે 40,000 વીછીઓ કરડે. કેટલા? એકાદો વીછી કોઈને કરડો હોય તો ખબર પડે કે એનું પેન, એની બળતરા શું છે. 40,000 એક સાથે કરડે. કૃષ્ણ ભક્તિ કરો, બિલકુલ ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ. ક્યાંય ડાયવર્ટ નહીં, કોઈ બીજું નહીં, માત્ર રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી. બરાબર, બધા શાસ્ત્રોનો આસાર છે, કોઈ ડાયવર્ઝન નહીં. બરાબર. તો પછી બધી ચર્ચાઓ થાય છે, અને વિષ્ણુદૂતો લઈ નથી જતા ધામમાં, કારણ કે શુદ્ધતા નહોતી ને, પાપાચાર બહુ કર્યા હતા. પણ આ બંનેનો સંવાદ સાંભળે છે ને, એટલે અજામિલને ખબર પડી જાય છે, ચાલો મેં મારો બહુ ટાઈમ વેસ્ટ કર્યો. સીધા જતા રહે છે હરિદ્વાર અજામિલ. બરાબર. અને ત્યાં ભગવાનના નામમાં, જપમાં લીન થઈ જાય છે. પછી જયારે પરમ પવિત્ર નામ જપથી પવિત્રતા આવે ને, કામ, ક્રોધ, લોભમાંથી મુક્તિ, ત્યારે ફરીથી વિષ્ણુદૂતો આવે ને ધામમાં લઈ જાય છે. આ સાચો જે પ્રસંગ છે, આ ઇતિહાસ છે. આપણા પુરાણો એ કોઈ હવામાં વાતો નથી, આ ઇતિહાસ છે, અને આપેલું છે શાસ્ત્રની અંદર. આ નામનો મહિમા છે. બરાબર. તો ઘણા બધા એમ કે ભાઈ 16 માળા કરવી, 4 માળા કરવી, 1 માળા કરવી, ક્યાં લખ્યું છે? તો ભગવાન તો એમ કે છે, તસ્માત સર્વે શું કાલે શું, દરેક સમયે મારો યાદ કરો. બરાબર. આ શ્લોક છે ને, આપણા ગૃહસ્થોને ખૂબ લાગુ પડે એવો શ્લોક છે. અહીં બાજુમાં ફોટો જોવો ને, ફોર્ડ કંપનીના માલિક છે આ આલ્ફ્રેડ ફોર્ડ ઉપર. બરાબર. આ નીચે છે એ જ છે. આ ફોર્ડ કંપનીના માલિક છે ને, એને ગળામાં બીડ બેગ લઈને માળા લઈને જતા શરમ નથી આવતી. તમને ને મને શરમ આવશે હાથમાં માળા લઈને બહાર જતા, એને નથી શરમ આવતી. ફોરેન બોડી છે, ફોરેનર છે, એને શરમ નથી આવતી. કારણ કે એને ખબર છે કે ભગવદ ગીતાના 8.7 કીધું છે, તસ્માત સર્વે શું કાલે શું, મામ અનુસ્મર યુદ્ધ છે. યુદ્ધ પણ કરો, પણ સર્વ ક્ષણે મને યાદ કરતા રહો. ભગવાન શું કહે છે? રસ્તો આપે છે કે તમે કઈ પણ કરતા હોય ને, સાથે ચિંતન કરતા રહો, માળા કરતા રહો. બરાબર. તમારા 2 હાથ બીજી છે, માળા નથી થતું, મનમાં સતત ચિંતન કરો, મારી લીલાઓનું સ્મરણ કરો. લીલાઓનું સ્મરણ ક્યારે કરીએ? વાંચીએ તો ને, ભાગવતનું વાંચીએ તો લીલા યાદ આવે. પૂતનાનો વધ કેવી રીતના કર્યો, ક્લરંબાસુરનો વધ છે, કેસી દૈત્યોનો વધ, આ યાદ કરો તમે. આ કરતા કરતા શરીર છૂટશે એક સમયે, તો બધું કરતા કરતા ભગવદ્ધામ પ્રાપ્ત થશે. તમે ગૃહસ્થાશ્રમમાં હશો તો પણ તમને ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થાય. ભગવાન એનું સોલ્યુશન આપે છે. અહીંયા સંન્યાસ લેવો નથી, કઈ વાંધો નહીં. તસ્માત સર્વે શું કાલે શું, મામ અનુસ્મર યુદ્ધ છે. યુદ્ધ પણ કરો. આ યુદ્ધ જ છે ને, સવારથી સાંજ સુધી આપણે બધા કરીએ છીએ. યુદ્ધે કરો અને મને યાદ કરો. અને પછી ભગવાન કહે છે, મન અને બુદ્ધિ મારામાં સ્થિર કરો. આખી ભગવદ ગીતામાં ભગવાન તમારી પાસે એક જ વસ્તુ માગે, એનું નામ છે મન. બસ મન જો કૃષ્ણમાં લાગી ગયું, પૂરું થઈ ગયું. અને ભગવાન એમ કહે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. ગેરંટી છે આ. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ફરીથી ગેરંટી. બરાબર. કે અનન્ય ભાવથી ભક્તિ કરવાની છે. આપણી ભક્તિ કેવી છે? અનન્ય ભક્તિ નથી. હું તો કૃષ્ણમય માનું છું, હું અહીંયા માનું છું, હું ત્યાંય માનું છું, હું પેલી જગ્યાએ માનું છું, બસ બધા સરખા છે મારા માટે. એવું નથી. વૈદિક શાસ્ત્રમાં ક્યાંય એવું લખેલું નથી કે બધા રસ્તા ગોલોક વૃંદાવન ધામ જાય છે. બ્રહ્મ વૈવર્ત પુરાણ વાંચી લો, તેમાં શિવજી ખૂબ જ સુંદર ચર્ચા માતા પાર્વતી વિશે કરી રહ્યા છે, એમની સાથે કરી રહ્યા છે. બ્રહ્મ વૈવર્ત પુરાણ, તમે રામાયણ, રામચરિતમાનસ, વાલ્મીકી રામાયણ વાંચો, શ્રીમદ ભાગવત મહાપુરાણ, જે સંપૂર્ણ વૈદિક સાહિત્યનું સાર, એટલે ભાગવત મહાપુરાણ વાંચો તો બહુ ક્લિયર કટ છે કે માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરો. તો ભગવાન કહે છે ગેરંટી છે ને, ભગવત ધામની પ્રાપ્તિ કરાવી દઈશ તમને. હવે ભગવાનનું સ્મરણ કેવી રીતના કરવાનું, ભગવાન એનું સોલ્યુશન આપે છે. કઈ રીતના કરશું ભગવાન તમારું સ્મરણ? તો કે તમે મને યાદ કરો કવિમ તરીકે. અચ્છા, કવિમ એટલે શું? બોલા કવિતા લખે એ કવિમ એટલે? તો કે ના ના, કવિમ એટલે સર્વજ્ઞ. હું સર્વજ્ઞ છું. તમે મને યાદ કરો, મને બધું જ્ઞાન છે, ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાન કાળ, હું બધું જાણું છું તમારું. અચ્છા, મને યાદ કરો પુરાણ તરીકે. પુરાણ પુરુષ છું. અચ્છા, પુરાણ પુરુષ એટલે કેવા ભગવાન? તમે એકદમ ગરડા થઈ ગયા?
મોટી દાઢી, સફેદ દાઢી, સફેદ વાળ, બરાબર, અને કહેવાય કમરથી વાંકા વળી ગયા અને હાથમાં લાકડી. ફોટો જોઈશ ક્યારે આવો કૃષ્ણનો? મહાભારતના યુદ્ધમાં ભગવાન સારથી બને છે અને અર્જુનને કહે છે, અર્જુન હવે મારી 80-85 વર્ષની ઉંમર થઈ ગઈ છે, ભાઈ થોડો ટેકો કર, પાછો ટેકો કર ઉપર રથમાં બેસવા માટે. આવું ક્યાંય વર્ણન છે? ક્યાંય નથી. મતલબ ભગવાન પુરાણ પુરુષ તો છે, પણ કેવા છે? અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંત રૂપમ આદ્યમ પુરાણમ પુરુષમ નવયૌવનમ ચ. કોણ કે છે? સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે ભગવાન આદ્યમ છે, પુરાણ છે. એનો મતલબ એવું નથી કે કોઈ ગઈઢા બાબા છે. નવયૌવનમ ચ, હંમેશા નવયુવાન છે. મને યાદ કરો આ રીતના, બરાબર. પછી તો કે ભાઈ મને યાદ કરો કે હું નિયંતા છું, બરાબર. અનુશાસિતારમ, અનુશાસિતારમ એટલે નિયંતા, કંટ્રોલર. કંટ્રોલર છે બધું. હું ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધમાં આખો ગોવર્ધન પર્વત 7 દિવસ ને 7 રાત મારા ડાબા હાથની ટકલી આંગળી ઉપર ધારણ કરી શકું છું. તમે કરી શકો છો? કોઈ? આપણે કોઈ કરી શકીએ છીએ? નથી કરી શકતા. એક પાણીનો ગ્લાસ ઉપાડી જો 1 જ કલાક, ગોવર્ધન નથી ધારણ કરવું. પાણીનો ગ્લાસ 1 જ કલાક આમ ઊંચો હાથ રાખો. જે લોકો આ સમાજમાં એમ કે ને હું ભગવાન છું, બરાબર ને, એ લોકોને કેવું ભાઈ બે આલ્યો તો આવડો પથ્થર 5 કિલોનો ઉપાડો તો 2 કલાક. ભગવાન છું, ભગવાન કંટ્રોલર છે. એના માટે ગુરુત્વાકર્ષણ બળ સાથે કઈ લેવા દેવા નહીં. એના વિરુદ્ધમાં એ કાર્ય કરી શકે છે, કંટ્રોલર, બરાબર. સૂર્ય ચંદ્રની બધી ગતિ ભગવાન, બરાબર. પરમ પૂજ્ય રાધા ગોવિંદાસ ગોસ્વામી મારે સરસ સમજાવે છે. જે લોકોને ભગવાન બનવાની ઈચ્છા હોય તો એના માટે ઉદાહરણ આપે છે. ભગવાન જયારે સમુદ્ર મંથન ચાલતું હતું ને, તો ભગવાન નીચે મંદરાચલ પર્વતની નીચે ભગવાન બન્યા હતા કુર્મ સ્વરૂપે. કારણ કે બધા લઈ આવ્યા તો ખરી, વાસુકી નાગને લઈ આવ્યા, મંદરાચલ પર્વત, એક બાજુ દેવો એક બાજુ દાનવો. મંથન કરવાનું ચાલુ કર્યું ને, તો નીચે ઓલું બેરિંગ તો જોઈ ને, બેરિંગ હોય તો ફરે ને, તો મંદરાચલ પર્વત બરાબર ફરતો નતો. તો ભગવાન કૃષ્ણ કચ્છપ અવતાર ધારણ કરે છે, કાચબાનું, અને નીચે વિશાળ કાચબો, એના ઉપર આખો મંદરાચલ પર્વત, અને પછી એક બાજુથી આમ આમ બે બરફ ફેરવે છે. મંદરાચલ પર્વત જે કાચબાની પીઠ ઉપર, ભગવાનની પીઠ ઉપર ઘસાતો હતો ને, તો એ કચ્છપ મહારાજ, એ કુર્મ અવતારમાં રહેલા ભગવાનને એવું લાગે કે કોઈ કામ ખંજવાળતું હોય ને, પ્રેમ થયું. નાનું બાળક કેમ સૂતું હોય ને માં આમાં હાથ ફેરવે તો કેમ બાળકને નીંદર આવી જાય? એ કચ્છપ મહારાજ સુઈ ગયા, ઝપકી આવી ગઈ, ઊંઘ આવી ગઈ. આને કહેવાય ભગવાન. હવે આજકાલ કોઈને એવું લાગે કે હું ભગવાન છું, તો એ ભાઈને ઊંધો હુવડાવીને 2-4 ટનનો પાણો તો ઘસવો જ જોઈએ એના ઉપર હરખાઈને, અને જોઈને નીંદર આવી જાય, સમજવું કે આ ભાઈ ભગવાન છે. એ ભગવાનના સ્ટાન્ડર્ડ છે, ભગવાન આપેલું છે ને બધું, કે કોને ભગવાન કહેવાય. તો આ અનુશાસિતારમ. પછી અણુ અણ્યાસમ, નાનામાં નાના અણુમાં હું પ્રવેશ કરું. આપણે જોયું આત્માની સાઈઝ કેવડી, તો કે વાળના અગ્રભાગના 10,000મો ભાગ. ભગવાન કે હું એની અંદર પ્રવેશી જાઉં છું. હું તો આત્માની પણ આત્મા છું, આગળ આવશે, હું તો આત્માની આત્મા. તો વિચાર કરો કે ભગવાન નાનામાં નાનામાં પ્રવેશ કરી શકે, અનુસ્મરે તો, બરાબર. પછી ભગવાન કહે છે કે ઇન્દ્રિયોથી, કલ્પનાથી બહાર છે. મારું સ્વરૂપ કેવું છે? અચિંત્યમ સર્વસ્ય ધાતારમ, હું બધાને ધારણ કરું છું. અને છેલ્લે કે છે આદિત્ય વર્ણમ તમસ પરસ્ત. મારું વર્ણન કેવો છે? સૂર્ય આવે ને, અંધકાર જતો રહે, એમ જો મારી ભક્તિમાં કોઈ આવે ને, તો તમસ અંધકાર છે એના જીવનમાંથી જતો રહે. આ હું છું. મને આ રીતના યાદ કરવો જોઈએ. હું ભૌતિક પ્રકૃતિથી પરે છું. હવે ભગવાન 8.14 કહે છે કે જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરે, એના માટે હું સુલભ છું. હવે આગળ જે બધી વાત થઈ, તો આપણને ઘણા વાર એ પ્રશ્ન થાય કે ચાલો આખી જિંદગી ભક્તિ તો કરીએ, પણ ધારો કે એવું મૃત્યુ થાય, રાત્રે સુતા સવારે ઉઠ્યા જ નહીં, તો ભગવાન યાદ કરવાનો સમય ના મળ્યો. અથવા રોડ ઉપર જતા હતા અને એવું ભયંકર એક્સિડન્ટ થયું ને, કૃષ્ણ યાદ આવે એની પેલા શરીર છૂટી ગયું, બરાબર. ધારો કે હમણાં ઓલા બધા ટાઇટન લઈને નીચે ટાઇટેનિક જોવા ગયા હતા ને 5 જણા, બરાબર. 5000 મીટરની એની ઊંડાઈએ, 5000 મીટરની ઊંડાઈએ જે પાણીનું પ્રેશર હતું એ સબમરીન ઉપર, તો એ રિસર્ચ એવું કહે છે કે 1 સેન્ટીમીટર ઉપર હજારો હાથીનું જે વજન પડે ને, એટલું 1 સેન્ટીમીટર ઉપર પ્રેશર હતું. તો વિચાર કરો કે નીચે ગયું અને પ્રેશરથી જયારે સબમરીન ફાઈટી હશે અને એ શરીર ઉપર એક સાથે હજારો ટનનો વજન આવ્યું હશે, તો તમને શું લાગે છે કે બધાને સમય મળ્યો હશે ભગવાનનું નામ લેવા માટેનો, વિચારવા માટેનો? નહીં. ખબર એ નહીં હોય અને મૃત્યુ થઈ ગયું હશે. એને એ પેન સહન થાય ને એની પેલા મૃત્યુ. કારણ કે પેન સેન્સેશન છે ને, એ પણ થોડું ડીલે થાય. તમને કાંટો લાગે
મગજમાં એ સેન્સેશન જાય, ત્યાંથી રિવર્સ સિગ્નલ આવે ત્યારે ખબર પડે કે મને દુખાવો. પણ એ પ્રોસેસ એટલી સ્પીડમાં થઈ હશે કે એને એ ખબર નહીં પડે કાર્યક્રમ પૂરો. બરાબર. તો ઘણી વાર આવું થાય, ભક્તિમાં પણ આવું થાય કે ભાઈ પ્રારબ્ધ એવું કઈ હોય અને મૃત્યુ આવું અચાનક થાય તો શું થાય. મારી ભક્તિ તો એડે ગઈ ભાઈ, આખી જિંદગી પ્રભુજી કહેતા હતા કે મૃત્યુ સમયે કૃષ્ણ યાદ આવશે, અમે જોયું નહોતું આવ્યું હોય ને યાદ. એટલે ભગવાન છે એ વરાહ પુરાણ ની અંદર કે છે વાતાદિ દોષેણ મદભક્તો મામ ચ ન સ્મરેત. જો વાતાદિ દોષના કારણે મારા ભક્તનું મુખ ભરાઈ ગયું હશે, ઇમરજન્સીમાં મૃત્યુ આવશે, કદાચ એ મને નહીં યાદ કરી શકે, મારું સ્મરણ નહીં કરી શકે, તો અહમ સ્મરામી મદભક્તમ, હું મારા ભક્તોને યાદ કરીશ. આખી જિંદગી એને મને યાદ કર્યો છે ને, છેલ્લે હું એને યાદ કરીશ. જો એ મને નહીં યાદ કરી શકે, હું બાજુમાં જઈને ઉભો રહીશ કે ચાલ બેસી જા મારી પાછળ ગરુડ મહારાજ ઉપર. બરાબર. અહમ સ્મરામી નયામી પરમામ. ખાલી યાદ કરશે, ભગવાન કે નહીં ભગવત પ્રાપ્તિ કરાવીશ. મતલબ કૃષ્ણ ભક્તિ કરેલી હશે તો ગેરંટી છે કે મૃત્યુ સમયે ભગવાનના દર્શન થશે. હવે આટલું બધું આપણે સમજાવીએ તોય આપણને એમ થાય કે અહીંયા બહુ મજા છે, બહુ આનંદ છે. ભાઈ તમે એકવાર આવો, શિમલા જાય, મનાલી જાય, ફરવા જાય, કેટલી બધી મજા છે. બરાબર. પણ હવે આ જે ભૌતિક જગતના જે સર્જન કરવા વાળા કોણ? બ્રહ્માજી. અચ્છા, બ્રહ્માજીનું સર્જન કરવા વાળા કોણ? તો કે ગર્ભોદક્ષાય વિષ્ણુ. અચ્છા, ગર્ભોદક્ષાય વિષ્ણુ ક્યાંથી આવે? તો કે ભાઈ મહાવિષ્ણુ. અને મહાવિષ્ણુ બરાબર કોના અવતાર છે? તો કે કૃષ્ણના. તો અલ્ટિમેટલી આ સંપૂર્ણ ભૌતિક જગત અનંત બ્રહ્માંડનું સર્જન કરતા કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. એ શું કે છે? મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત કેવું છે ભાઈ? દુઃખાલયમ. અહીંયા દુઃખ મળશે. દુઃખાલયમ. ઔષધાલય લખેલું હોય ત્યાં ઔષધિ મળે. મળે ને? ઔષધાલયમ. શું મળે? ઔષધિ. તો ભગવાન અહીં લેબલ મારી દીધું દુઃખાલયમ. તો દુઃખ મળશે. આ હોટેલ નથી, આ હોસ્પિટલ છે. મનુષ્ય જન્મ છે, ઇટ્સ લાઈક અ બ્રિજ. એ પુલ છે. અલગ અલગ યોનિઓમાં ફરી ફરીને મનુષ્ય જન્મ મળે અને આ બ્રિજ દ્વારા તમે ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત કરો. પણ આપણને એવું થાય કે ના ના, આ તો ભોગ ભોગવવા માટેનું એક શરીર પ્રાપ્ત થયું છે. નહીં, ભોગવો તમે બધાએ ભોગવી લીધા, મેં ભોગવી લીધા અલગ અલગ યોનિઓમાં. કેટલાય ભોગ ભોગવીને આપણે આવ્યા છીએ. મનુષ્ય જન્મ એના માટે નથી. બરાબર. મનુષ્ય જન્મ ભગવત પ્રાપ્તિ માટે છે. એટલે ભગવાને કીધું દીકરા દુઃખાલયમ છે, અહીંયા કોઈ દિવસ શાંતિ નહીં મળે, અશાશ્વતમ છે. અહીંયા વારંવાર શિયાળો, ઉનાળો, ચોમાસું, ભૂકંપ, કોરોના કંઈક ને કંઈક ચાલુ રહેશે. બીકોઝ અશાશ્વતમ ક્ષણભંગુર. તો ખરેખર મહાત્મા છે ક્યારે પાછા આવતા નથી, વિચાર પણ નથી કરતા. તો આપણને એમ થાય કે ખાલી પૃથ્વી પૂરતું હશે ને આ બધી માથાકૂટ, હું તો સ્વર્ગમાં વયો જાઉં. માથાકૂટ જ નહીં, સ્વર્ગમાં તો આ પ્રશ્ન નહીં રહે ને. તો ભગવાન આગળ ઉમેરી દીધું આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તી નો અર્જુન. તમે એવું વિચારતા આવે કે ખાલી પૃથ્વી ઉપર આ મગજમારી છે, તો આ બ્રહ્મ ભુવાન લોકાન, બ્રહ્માજીનું જે લોક છે ને સૌથી ઉપર, કયું? સત્યલોક. ગોલોક ચાર્ટ ભણ્યા છે ને? સત્યલોક. સત્યલોક થી લઈને નીચે સૌથી લોક છે પાતાળ લોક. આ 14 લોકમાં સેમ પ્રોબ્લેમ છે. ભગવાન કે સેમ પુનરાવર્તન થાય છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ વારંવાર, મિની પ્રલય મહાપ્રલય, મિની પ્રલય મહાપ્રલય ચાલે. આ બ્રહ્મ ભુવાન લોકાન પુનરાવર્તી નો અર્જુન. આ ભૌતિક જગતમાં ક્યાંય પણ બધું જ દુઃખાલય. ઇવન બ્રહ્માજીનું સત્યલોક પણ દુઃખાલયમ છે. ઇવન સ્વર્ગ પણ દુઃખાલયમ છે. અલ્ટિમેટલી દુઃખ મળશે. એટલે ભગવાન કહે છે કે જન્મ મરણ તો ક્યાંય થાય છે. બરાબર. અને આગળ જોઈએ તો હવે બ્રહ્માજીનો જયારે દિવસ થાય ત્યારે બધા જીવો પ્રગટ થાય ને રાત થાય ત્યારે નાશ પામે. આને કહેવાય મિની પ્રલય. આપણે કાલ જયારે ભણ્યા ત્યારે આપણે જોયું કે 155 ટ્રિલિયન યર્સ બ્રહ્માજીનું અડધું આયુષ્ય પૂરું થયું. એમાં બીજા 155 ઉમેરો. બરાબર. 310-15 ટ્રિલિયન યર્સનું બ્રહ્માજીનું ટોટલ આયુષ્ય પૂરું થશે ને એટલે મહાપ્રલય આવશે. અચ્છા, બ્રહ્માજીનો એક દિવસ તો કે 864 કરોડ વર્ષ ને 24 કલાક. એમાંથી 432 કરોડ વર્ષ પૂરા થાય એટલે મિની પ્રલય આવશે. આ આપણે લેવલ 2 માં વધારે ડિટેલમાં સમજશું. તો ભગવાન આના સિવાય કઈ એવી જગ્યા છે જ્યાં મગજમારી ના હોય? પ્રલય, મિની પ્રલય, મહાપ્રલય. તો ભગવાન કે હા છે ને ભાઈ. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે. આગળ કીધું અશાશ્વત છે, અને અહીંયા કે છે એક એવી જગ્યાએ છે બેટા અશાશ્વત, શાશ્વત છે. બરાબર. અને ત્યાં આ વ્યક્ત અને અવ્યક્ત પદાર્થથી પરે ત્યાં છે જ નહીં સર્જન, નહીં વિનાશ, નહીં કદાપી નષ્ટ ના થાય. આ જગતનું બધું નાશ થઈ જશે
એ ભાગ એમને એમ રહે છે. અચ્છા, એવી જગ્યા છે ભગવાન? તો કે હા છે. કઈ છે ભગવાન? એ જેના વેદાંતિ અપ્રગટ તથા અવિનાશી કે છે, જે પરમ ગતિ કહેવાય છે, જેને પ્રાપ્ત કર્યા પછી ત્યાંથી પાછું કોઈ આવતું નથી. તદ્ધામમ પરમમ મમ. એ ધામ છે, એ મારું ધામ છે, ભગવાન કહે છે. અને બ્રહ્માજી બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં આપણે ગોલોકચાર ભણ્યા ત્યારે કહ્યું ને, ગોલોક નામની નિજ ધામની તલે ચ તસ્ય દેવી મહેશ હરિધામ સુતે સુતે સુ. એ ગોલોક નામનું ધામ છે, જ્યારે ત્યાં કોઈ પણ પ્રકારનું પ્રલય વિનાશ થતો નથી. ત્યાં ગયા પછી કોઈ પાછું આવતું નથી. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમ. આપણે એનો પ્રયત્ન કરવાનો છે. ક્યાં? સ્વર્ગનો નહીં. આપણે બધાને સ્વર્ગમાં જવાનો બહુ શોખ છે, એટલે તો આપણે મૃત્યુ થઈ જાય ને સગાવાલાનું, તો પણ આપણે લખીએ છીએ સ્વર્ગ કે ભાઈ જે તે વ્યક્તિ અમારા સ્વર્ગમાં ગયા છે. આપણને એમ છે કે સ્વર્ગમાં ગયા પછી ત્યાંથી કોઈ પાછું આવતું નથી. બસ ત્યાં મજા મજા છે ને ત્યાં ભક્તિ છે. સ્વર્ગમાં ભક્તિ નથી. સ્વર્ગમાં ભોગો ભોગવવાના છે, મજા કરવાની છે. સ્વર્ગ એના માટે છે. બહુ દાન કરો, બહુ પુણ્ય કર્મ કરો તો ભોગો ભોગવવા માટે ઉચ્ચ લોક પ્રાપ્ત થાય, પણ સત્વગુણમાં સ્થિત હોવા જરૂરી છે. પછી રજોગુણ તમોગુણમાં પાપાચારે કરેલું હોય તો, દાન કરેલું હોય તોય નહીં પ્રાપ્ત થાય સ્વર્ગ. બરાબર. તો અલ્ટિમેટ ગોલ સ્વર્ગ નથી. અલ્ટિમેટ ગોલ ગોલોક વૃંદાવન ધામ છે. અને આ ભગવાનના ધામમાં બધું ચિન્મય છે. બરાબર. તમે આ સામે બધી લીલાઓ જોવો છો, આ બધા લીલાઓનું વર્ણન છે ભાગવતમની અંદર. સુંદર વર્ણન છે. બરાબર. એક સુંદર મજાનું નાનું પુસ્તક છે, રાજા કુલશેખરની પ્રાર્થનાઓ. તો રાજા છે ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન અત્યારે તો મારી ઇન્દ્રિયો બધી બરાબર છે, મારો કંઠ રૂંધાઈ ગયેલો નથી, હું તમારું સરસ નામ લઈ શકું છું, મારા અત્યારે જ પ્રાણ છૂટી જાય એવું કઈ કરો ને, કારણ કે અત્યારે હું કૃષ્ણ નામ બોલી શકું છું, તમારું ધામ પ્રાપ્તિ થઈ જશે ને. મૃત્યુ સમયે મારે એવું થયું તો, કે હું બોલી ના શક્યો, મારા કંઠમાં કફ ભરાઈ ગયો તો, ભગવાન મારે રિસ્ક નથી લેવું. રાજા કુલશેખરની પ્રાર્થનાઓ છે ભગવાનને, મારે જોખમ નથી લેવું, ભગવાન અત્યારે જ ધામની પ્રાપ્તિ કરાવો. તો તમને એવું લાગે છે કે આ દુખાલયમ છે? શું લાગે છે કે મજા આવે છે જીવવાની? એ તો બહુ આનંદ છે. તમે ભલે નહીં કહો, બરાબર, અમારે તો બહુ આનંદ છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિથી કેમ બચશો તમે લોકો? તમને બધું સુખ કદાચ લાગતું હશે, તમને ઘડા થતા તમને કોણ રોકી શકશે? વૃદ્ધ થતા તમને મૃત્યુથી કોણ બચાવી શકશે? મૃત્યુનું પેન સહન તમારે કરવું જ પડશે. બરાબર. તો હવે આ અધ્યાયનો છેલ્લો શ્લોક, અને ભગવાન સુંદર મજાનું આ શ્લોકની અંદર ફરીથી સાર આપે છે. જેમ છઠ્ઠા અધ્યાયના અંતે સાર આપ્યો ને, એમાં 8મા અધ્યાયના અંતે ફરીથી એક વખત સાર આપે છે. શું કે છે? વેદે શું, મતલબ જે લોકો 4 વેદો વાંચી લે, બધા શ્લોકો એના કંઠસ્થ કરી લે, બરાબર, મોટા વેદાંતી થઈ જાય, ચતુર્વેદી ત્રિવેદી દ્વિવેદી થઈ જાય ને, અને એનાથી મળનારું ફળ, બરાબર, આપેલું યાદ રાખજો. બીજું, યજ્ઞ શું, યજ્ઞ કરે, ઘણા બધા મોટા મોટા યજ્ઞ કરે, કેટલા બધા બ્રાહ્મણોને બોલાવે, સ્વાહા સ્વાહા, બરાબર, યજ્ઞ કરે. તો આવા અઘરામાં અઘરા યજ્ઞો કરવાથી પણ મળતું ફળ, જે હકીકતે આપણને ખબર છે ને કે યજ્ઞ આ યુગનો ધર્મ નથી, આપણને ખ્યાલ છે, રાઈટ? તો કદાચે સમજો કે એવા કોઈ યજ્ઞ કરી લે અને એનાથી મળતું ફળ તપશ્ચર્યા. કોઈ હિમાલયની ગુફામાં, હિમાલયના, બરાબર, એકદમ ઠંડા પ્રદેશમાં બરફમાં ઉભો રહી જાય એક પગે, બરાબર, અને એનાથી મળનારું ફળ, વેદથી મળનારું, યજ્ઞથી, તપથી. અને કોઈ દાને શું, કોઈ બહુ મોટો દાનવીર હોય, મોટો દાનવીર, ખૂબ જ ધનનું દાન કરે છે, રોજ અનાથ વૃદ્ધાશ્રમની અંદર, હોસ્પિટલમાં દાન કરી રહ્યો છે. યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. આ બધું કરવાથી જે કઈ પુણ્ય ફળ અર્જિત થશે, અત્યંતિ તત્સર્વમિદં વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપેતિ ચાધ્યમ. હવે અહીંયા યોગીનો અર્થ એ નથી કે યોગી એટલે હિમાલયની ગુફામાં જેને યોગ કરે. યોગીનો અર્થ એ નથી કપાલભાતિ સવારમાં ઉઠીને કરે. યોગીનો અર્થ એ નથી કે જે યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ વાળું ફોલો કરે. કારણ કે આપણે યોગીની વ્યાખ્યા છઠ્ઠા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાન આપી છે. અનાશ્રિત કર્મ ફલમ, બરાબર, કાર્યમ કર્મ કરોતિય, બરાબર, એને સાચો યોગી, સાચો સંન્યાસી કીધો છે. કર્મ કૃષ્ણ ભાવના મૃતમાં કરેલું હોય, સચ યોગી સચ સંન્યાસી. આને જ યોગી ને આને સંન્યાસી કહેવાય. તો આવો જે યોગી, બરાબર, કોણ? ભક્તિ યોગીની વાત થાય છે કે ભક્તિ યોગી જે છે, ભક્તિ યોગ કરવાથી વેદોથી મળતું ફળ, યજ્ઞથી મળતું ફળ, તપથી મળતું ફળ, દાનથી મળતું ફળ
બધા જ ફળ તમને માત્ર ને માત્ર ભક્તિ કરવાથી સર્વ ફળો પ્રાપ્ત થાય છે. તમે બિલકુલ વંચિત રહેતા નથી. તમને બધું જ એક આ કોમ્બો પેક છે ભાઈ. અહીંયા જે આપવામાં આવે છે કોમ્બો, અને કોમ્બો પેક કહેવાય. દાન કરવાથી ખાલી દાનનું ફળ મળશે, યજ્ઞ કરવાથી ખાલી યજ્ઞનું ફળ મળશે, પણ ભક્તિ ઇઝ એ કોમ્બો પેક. આપણે યોગની સીડી ભણ્યા 6ઠા અધ્યાયમાં, બરાબર. એમાં આપણે જાણ્યું કે સૌથી ઉપર ટોપ મોસ્ટ જે પદ છે ભક્તિ છે, બાકી બધું બાય પ્રોડક્ટ છે, બરાબર. તો આ કોમ્બો પેક છે, અને આ કોમ્બો પેક ભક્તિ કરવાથી કોને મળ્યું તું? રાજ્ય પણ મળ્યું, ધામ પણ મળ્યું, ભગવત પ્રાપ્તિ પણ થઈ, અને જ્ઞાન પણ મળ્યું. કોને ભાઈ? જય દ્વારિકાધીશ. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ, બરાબર. માત્ર ને માત્ર પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ કહે છે કે કોઈને આ જગતની અંદર બહુ ટૂંકી એવી તપશ્ચર્યા કરવાથી ઉચ્ચ કોટીનું ફળ પ્રાપ્ત થયું હોય તો ધ્રુવ મહારાજ ખાલી 6 મહિના તપશ્ચર્યા, 6 મહિનામાં તો 36,000 વર્ષનું રાજ્ય, ધ્રુવ લોકનું નિર્માણ, ભગવાનના સાક્ષાત દર્શન, શંખ અડાડીને જ્ઞાન યોગ, બધું તો આપી દીધું. બાકી શું? એટલે આ બાકીનું બધું બાય પ્રોડક્ટ છે. ખાલી ભક્તિ કરો, બરાબર. તો આજ આખા અધ્યાયનો સાર છે. શું છે? ભક્તિ કરો, બરાબર. ભક્તિ કરશો તો તમને યાદ આવશે, બરાબર. અંતકાલે ઘણી બધી આપણે પોલિસીઓ લઈએ છીએ. LIC ની પોલિસી લીધી છે, મેરેજના પ્લાનિંગ કરીએ છીએ, સ્ટડીના પ્લાનિંગ કરીએ છીએ, બરાબર. પણ તમે અને હું આપણે બધા ઘણી વખત તમને આપણે વાતે કરી, ફ્યુનરલમાં આપણે જઈએ છીએ, કોઈ પાસે સ્પિરિચ્યુઅલ પ્લાન નથી. અને હવે તો મૃત્યુના મજાક જેવું લઈ લીધું છે માણસોએ. આમ તમે જોવા જાવ ને કોઈ એવા ગંભીર નથી. સ્મશાન યાત્રામાં એવા કોઈ ગંભીર નથી, કોઈના મુખ ઉપર દુખે નથી. ઇવન તમે જોવા જાવ ને સ્મશાન યાત્રામાં, તમે જોવો તો હસી મજાક ને ત્યાં કોમેડી ચાલુ હોય, અને ત્યાં રીલ્સ જાતી હોય. તમારી સામે એક ડેડ બોડી આવેલું જાય છે, બધા રામ નામ બોલે છે, તમે કઈ સિરિયસ નથી, કઈ ગંભીર નથી. હમણાં જ મેં જોયું, આ ઘણી વાર જોયું છે અમને, પણ તમે બધા મારાથી વડીલો છો, જોયું હશે. કે વિચાર કરો, કોઈ પાસે સ્પિરિચ્યુઅલ પ્લાન જ નથી, કોઈને ખબર જ નથી કે કરવાનું શું છે. બધાને પૂછો જીવનનો ગોલ શું છે, તો કે વધુમાં વધુ પૈસા કમાવા અને ભોગો ભોગવવાનો, પછી નર્કની યાતનાઓ ભોગવવાની. એને ખબર નથી, હું ઉમેરું છું, કારણ કે એને ખબર નથી, અજ્ઞાની છે. એને તો ભોગ ભોગવવા સુધીનો ખ્યાલ છે, પણ અલ્ટિમેટ રિઝલ્ટ ભગવદ ગીતામાં લખે છે. કારણ કે બહુ પૈસાથી ભોગ ભોગવતા તમો ગુણમાં જશે, ને તમો ગુણીની ગતિ 14મા અધ્યાયમાં ભગવાને કીધી છે, અધમ યોની પ્રાપ્ત થશે. તો ઘણા બધા પ્લાન તમે બધા લીધા હશે, LIC ના ફલાણા ઢીકણા બધા. તો એક આ પણ પ્લાન છે, બરાબર. આ પ્લાન સરસ મજાનો છે, અને આ પ્લાન નું પ્રીમિયમ છે ને બહુ ઓછું છે, નાનું એવું પ્રીમિયમ છે, 7 જ મિનિટ પ્રીમિયમ છે. હરે કૃષ્ણ મહામંત્રોની માળા, બરાબર. અને એ પ્લાન, એ પોલિસી હું ભગવાનના એજન્ટ બનીને તમારી પાસે વેચવા માટે આવ્યો છું. ખૂબ જ બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છું, તમે લઈ લો તમે, બરાબર. કારણ કે બીજી વાર ચાન્સ નહીં મળે. તમે જે કઈ કરતા હોય ને કરો. ભગવાને કીધું ને, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર. યુદ્ધ છે, તમે યુદ્ધ કરો, તમે કામ કરો, તમે જોબ કરો, તમે ગૃહિણી છો, તમે રસોઈ બનાવો, તમારા પતિ, તમારા પરિવાર, બાળકોનું ધ્યાન રાખો. પણ ખાલી એટલું, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર, આટલું આગળ એડ કરી દો ને. પછી યુદ્ધ કરો ને, આખો દિવસ યુદ્ધ કરો ને, ખાલી આગળ આટલું એડ કરી દો. 7 મિનિટ ખાલી માળા માટે આપો, બરાબર. જીવન ચેન્જ થશે અને થશે, એ મારી ગેરંટી છે, બરાબર. સુખદેવજી છે, શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અને 8મા અધ્યાયની અંદર સમજાવે છે. પરીક્ષિત મહારાજને કહે છે કે જે કોઈ ભગવાન હરિ, ભગવાન શ્રી કૃષ્ણનું નિયમિત રૂપે નામ જપ કરે છે, નિયમિત રૂપે, 2.8.4 શ્લોક નંબર, નિયમિત રૂપે જેનું ધ્યાન કરે છે, સાંભળે છે, અને એને ગંભીરતા પૂર્વક લે છે, સિરિયસ ગંભીરતા પૂર્વક લે છે, એના હૃદયમાં થોડાક જ સમયમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈ જાય છે. બહુ જાજો સમય નથી લાગતો. ઘણા બધા પાર્ટિસિપન્ટ છે, બરાબર, એ વિધિન લેવલ 1 1 2 3 વાર કરી અને પછી હવે એ નિયમિત થઈ ગયા છે. રોજે જપ કરે, મંગલા આરતી કરે, ભક્તિ કરે, આખો દિવસ કામ ધંધો બિઝનેસ કરે,